હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. વેલકમ એવરીવન, વેલકમ. ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન ટેમ્પલ શ્રી શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન મેંગલુરુ તરફથી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, મને કો હોસ્ટ બનાવજો ને. હું એક્ઝિટ થઈ ગઈ હતી ને તો અચ્છા અચ્છા ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ. ભગવાનના પ્રિય સખા શુદ્ધ ભક્ત એવા અર્જુનજીના ચરણોમાં પણ કોટી કોટી વંદન. જેના દ્વારા, જેમની કૃપાથી આપણે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝનો જે સિસ્ટમેટિક અભ્યાસ કરી રહ્યા છે એવા પરમ કૃપાળુ કૃષ્ણ કૃપામૂર્તિ ઓમ વિષ્ણુપાદ પરમહંસ પરિવજકાચાર્ય અષ્ટોદશ શ્રી શ્રીમદ અભય ચરણારવિંદ શિલા પ્રભુપાદ કી જય. તેમના ચરણોમાં ખૂબ ખૂબ વંદન, ખૂબ ખૂબ પ્રણામ. અધ્યાય 16, અધ્યાયની શરૂઆત કરીશું. મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુર્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्दे अहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितां च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेशे गोपिकान्त राधाकान्त नमस्तुते. तप्त काञ्चन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो.
विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात्यदेशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्रीमद् भगवत गीता की जय, सद्गुरुदेव की जय। हरे कृष्णा। खूब हरे खूब स्वागत છે વિજય માતાજી, खूब खूब स्वागत છે દીપ્તિ માતાજી, ભાવના માતાજી खूब खूब स्वागत છે, દીપિકા માતાજી खूब खूब स्वागत છે। હરે કૃષ્ણ સુરેશભાઈ પ્રભુજી खूब खूब स्वागત છે, વેલકમ। હરે કૃષ્ણ। બેચ નંબર 40 અધ્યાય 16। આજે આપણે ભગવાન આપણને બતાવશે દેવી અને આસુરી પ્રકૃતિ, બરોબર। દેવી અને આસુરી જે ગુણ ધરાવતા મનુષ્યો કેવું વર્તન કરતા હોય છે, જે જીવો કેવું વર્તન કરતા હોય છે એ વિશે ભગવાન આપણને બતાવશે। તો આપણે 14મા અધ્યાયની અંદર જોઈ ગયા આપણે કે ભગવાન આપણને સત્વગુણ, તમોગુણ અને રજોગુણ વિશે આપણને સમજાયું, બરોબર। તો આપણને ભગવાને કીધું કે જો સત્વગુણની અંદર શું હોય, સત્વગુણમાં તમે હોવ તો તમે દેવી સ્વભાવને પામો, બરોબર। અને તમોગુણની અંદર હોય તો તમે આસુરી સ્વભાવને પામો, બરોબર। એટલે મીન્સ જેવી તમારે ગુણની અવસ્થા છે એ પ્રમાણે તમે મીન્સ નેક્સ્ટ બર્થ પણ મેળવી શકો અને આ જીવનની અંદર જ તમે એવા ગુણો મેળવી શકો, બરોબર, દેવી જેવા, ભગવાનની કૃપાથી। તો હવે ભગવાન આ વિશે ડિટેલમાં આપણને બતાવશે, કેમ કે આ જે દેવી આસુરી પ્રકૃતિ છે અત્યારે આપણા પોતાના જીવનની અંદર આજુબાજુ પણ આપણે જોઈ શકતા હોય છે, બરોબર। તો કોને કયો વ્યક્તિ કયા ગુણની અંદર છે, બરોબર, એને આપણે સારી રીતે જાણી શકીએ, બરોબર। અને આપણે ભક્તિભાવની અંદર સારી રીતે મીન્સ આપણું પોતાનું મન લગાવી શકીએ, બરોબર ને। જે આપણા ગુણોની અંદર આપણી જે કમી છે એને આપણે સુધારી શકીએ, એ માટે આપણને ભગવાન આ વિશે આપણને બતાવે। તો દેવી ગુણો એક શ્લોક 1 થી 3 ની અંદર ભગવાન દેવી ગુણો વિશે આપણને બતાવે છે। શ્રી ભગવાન ઉવાચ અભયમ સંત સંસુધિ શુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતિ દાનમ દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાયસ્ત આર્જવમ સ્વાધ્યાય તપ આર્જનમ। પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે ભરત પુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મ સંયમ, યજ્ઞ પરાયણ, વિધાધ્યન, તપસ્વર્યા, સાદાઈ, બરોબર। તો આ જે ગુણો છે એ દેવી ગુણો છે। તો ભગવાન અહીં આગળ પહેલો જ ગુણ બતાવ્યો છે કે નિર્ભયતા, બરોબર। તો ભગવાનના ભક્તો કેવા નિર્ભય હોય, એમને કોઈ પણ પ્રકારનો ડર ના લાગે, બરોબર। કે નિર્ભયતા એ ગુણ કેળવવો, જો દેવી ગુણની અંદર આવે છે તો આપણે કેળવવો પડે। તો નિર્ભયતા કેવી રીતે આવે, બરોબર। તો આપણે ભગવાનના શરણે હોય, બરોબર ને, ભગવાન પર પૂરેપૂરો આધાર રાખતા હોય ત્યારે આપણને નિર્ભયતા આવે। બીજું કે કેવી રીતે કે મીન્સ ઘણા આપણે કન્ફ્યુઝન હોય, બરોબર ને, કે જે આપણને વાતમાં ડર લાગતો હોય કે પહેલું તો ખાસ કરીને આપણે જ્યારે કોઈ પણ આપણે બધાને જેની પૂજા કરતા હોય, બરોબર, એ વિશે જ્યારે ભગવાનને આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે સ્વીકારીએ, બરોબર, કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન માત્ર શ્રી કૃષ્ણ છે, બરોબર, અનન્ય ભક્તિની અંદર આવીએ, બરોબર, ત્યારે આપણને એ પણ ડર લાગતો હોય કે મારાથી કદાચ હું બીજે દેવી દેવતાની કદાચ પૂજા ના કરું અને મારાથી ના તો તું નાખુશ થશે,
એ પ્રકારનો ભય મીન્સ એ પ્રકારનો આપણને ભય આવતો હોય છે ખાસ કરીને, બરોબર. તો એવા દરેક પ્રકારના મીન્સ આધ્યાત્મિક જીવનની અંદર મીન્સ ભૌતિક જીવનની અંદર આપણને ભય હોય છે, પણ જ્યારે આપણે ભગવાનના ભક્ત બનીએ છીએ, બરોબર, અને ભગવાન વિશે શ્રવણ કરીએ છીએ, બરોબર, ભગવાનનો પ્રસાદ લઈએ છીએ, અને મીન્સ ભગવાનની પૂજા કરીએ છીએ, બરોબર, તો અને ભક્તોના સંગમાં રહીએ છીએ, તો આપણે ભગવાન વિશે જાણીએ છીએ ત્યારે આ નિર્ભયતાનો ગુણ આપણામાં ડેવલપ થતો હોય છે. અને પ્રભુપાદજી આપણને ભાવાર્થની અંદર ખૂબ સરસ રીતે બતાવે કે જ્યારે કોઈ પણ સંન્યાસી બનવું હોય ને, તો આ નિર્ભયતાનો ગુણ, અભયમનો ગુણ એ ખૂબ જ જરૂરી છે, બરોબર. જ્યાં સુધી આ અભયમનો ગુણ ના આવે ત્યાં સુધી કોઈ પણ સંન્યાસી બનવું જોઈએ નહીં. કેમ કે જ્યારે સંન્યાસી બને છે ત્યારે સંન્યાસી બન્યા પછી કદાચ એને એવો ડર લાગશે કે હવે હું બધું જ ઘરબાર બધું છોડી દીધું છે, નોકરી છોડી દીધી છે, બરોબર, પરિવાર છોડી દીધો છે, ભગવાનની સેવામાં લાગી છે, તો મારી સેવા કોણ કરશે, મારું શું થશે, એવું જો વિચારતો હોય તો એને મીન્સ સંન્યાસ લેવો ના જોઈએ. એટલે પહેલા તો એને નિર્ભય થવું જોઈએ, બરોબર. અને જ્યારે સંન્યાસી તરીકે આપણે જોતા હોય છે, તો સંન્યાસી તરીકે જ્યારે ભગવાનની સેવાની અંદર આવે છે ત્યારે અભયમનો ગુણ એટલો બધો વિકસિત હોય છે કે એ મીન્સ જ્યારે ભોજન મળે છે, બરોબર ને, ત્યારે એ એક સમયનું ભોજન મળી જાય તો બીજા સમયે કદાચ ના ભોજન મળે ને તો એની પણ ચિંતા નથી કરતા, બરોબર. અને ક્યારે એવી રીતે, અને જ્યારે પણ એ ભિક્ષાટન તરીકે જ્યારે માગવા જતા હોય છે, બરોબર, ત્યારે એ પણ એ જ ભાવથી જતા હોય કે હું એમને કેવી રીતે જ્ઞાન આપી શકું. જેવી રીતે આપણે જોઈ શકીએ કે સુખદેવ ગોસ્વામી, બરોબર, તો સુખદેવ ગોસ્વામી જ્યારે મીન્સ આવી રીતે ભિક્ષા માંગવા જતા હશે પોતાનું મીન્સ શરીર ચલાવવા માટે, ત્યારે જ્યારે પણ એ મીન્સ માત્ર દૂધ જ લેતા હોય છે, તો કોઈ પણના ઘરે ઊભા રહે, બરોબર, કેટલો કે દૂધ દોહીને એમને આપે એટલો સમય જ ઊભા રહે, બરોબર. પણ તે દરમિયાન કેવું કરતા હોય છે કે તે દરમિયાન પણ એ પોતે જે લેવાના છે એના બદલામાં એ વ્યક્તિને એવું જ્ઞાન આપી દે કે એનો મીન્સ ઉદ્ધાર થઈ જાય, બરોબર. તો જે આ મીન્સ અભયમનો ગુણ છે એવો ખૂબ જ મહાન છે, બરોબર. તો એ માત્ર સુખદેવ ગોસ્વામી છે, માત્ર મીન્સ દૂધ જે લેવાની પ્રક્રિયા છે એટલો જ સમય રોકાતા હતા, કોઈના ઘરે રોકાય ને મીન્સ માત્ર, અને એ પણ એના બદલાની અંદર એને એવું જ્ઞાન આપી દે, બરોબર. તો આપણા પણ પોતાના આપણા જે આપણે મીન્સ આપણે ઇસ્કોનના સંન્યાસી પણ એવી રીતે જોઈએ છે, બરોબર ને. તો ખૂબ જ એમ ખૂબ જ મીન્સ 3 વાગે ઉઠતા હોય છે, બરોબર ને, 3 વાગે ઉઠે, પછી ભગવાનની મીન્સ શણગાર કરે, મીન્સ મંગળા આરતી કરે, તુલસી આરતી કરે, બરોબર. તો ખૂબ જ મીન્સ વહેલા ઉઠે મીન્સ આવી રીતે પછી અ જ્યારે એ લોકો મીન્સ બહાર નીકળતા હોય છે, જ્યારે મીન્સ પુસ્તક વિતરણ માટે મીન્સ પુસ્તકનો મીન્સ પ્રચાર કરવા માટે, નામનો પ્રચાર કરવા માટે, ત્યારે ક્યારેય નથી પછી મીન્સ આખો દિવસ મીન્સ કોઈ પણ રીતે મીન્સ બધા જ બિલકુલ નિર્ભય થઈને મીન્સ ખાવાની ચિંતા ના હોય કે કોઈ પણ જાતની છે, હંમેશા હાસ્ય સાથે ડિસ્ટ્રીબ્યુશન કરતા હોય છે. તો જે બિલકુલ નિર્ભય થઈને એટલે કોઈ પણ ઘણીવાર મીન્સ અપમાન બી કરતા હોય છે લોકો, કેવી રીતે નથી લેવું ને એમ તેમ કરીને અને ગમે તેમ બોલતા હોય છે, બરોબર. કે તમે તો ઇસ્કોન વાળા તો તમે તો કે ભગવાનને વીસ રસ્તા પર લાવી દીધું ને એવું તેવું કહેતા હોય છે. ત્યારે પ્રભુજી પણ એવી રીતે નિર્ભય છે કે ના, તમે મંદિરે આવતા નથી ને એટલે તમે લાવીએ છીએ, બરોબર. તમને બી અમે આવી રીતે અમારા ગુણો નિર્ભય બનાવવા માંગીએ છીએ. એટલે મીન્સ કોઈની વાતોની અંદર આવીને પણ ડરવું નહીં. એટલે જે આ અભયમનો ગુણ છે એ આપણે ડેવલપ કરવો જોઈએ, દેવી ગુણની અંદર. પછી આત્મશુદ્ધિ માટે, બરોબર. તો આપણે આત્મશુદ્ધિ માટે શું કરવું જોઈએ? આપણે મીન્સ 4 નિયમોનું પાલન કરવું જોઈએ, બરોબર ને. કે વ્યભિચાર નહીં કરવો, મીન્સ નશો નહીં કરવો, માંસાહાર નહીં કરવો, પછી મીન્સ જુગાર નહીં રમવો. તો એ આત્મશુદ્ધિ માટે હોય છે, બરોબર. તો આત્મશુદ્ધિ કરવાથી શું થશે કે આપણું મન છે સ્થિર થશે, આપણે મનને ભગવાનની અંદર લગાવી શકીએ, આપણી બુદ્ધિ પણ શુદ્ધ થાય, બરોબર. તો એવી રીતે આપણે આત્મશુદ્ધિ માટે પણ પ્રયત્ન કરવો જોઈએ. આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, તો આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન તો આપણે પણ અત્યારે કરી રહ્યા છે, બરોબર ને. તો આધ્યાત્મિક જ્ઞાન આપણે ભગવદ્ ગીતા, ભાગવતમ, બરોબર ને, પછી ભગવાનની કથાઓ, લીલાઓ વિશે સાંભળવું જોઈએ, અને એવી રીતે આપણું આધ્યાત્મિક જ્ઞાન આપણે વધારવું જોઈએ. પછી દાન, તો દાન 4 આશ્રમોની અંદર જે બ્રહ્મચર્યાશ્રમ, પછી વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાશ્રમ, એ આશ્રમની અંદર કોઈ મીન્સ કમાણી ના કરતો હોય, બરોબર. તો એ લોકો દાન કરી શકતા નથી, પણ માત્ર ગૃહસ્થાશ્રમની અંદર જે હોય એ દાન કરે. કેમ કે જે પેલા જે 3 આશ્રમની અંદર હોય છે એ કંઈ પણ મીન્સ ધન ઉત્પન્ન કરવા માટે કોઈ પણ પ્રયત્ન કરતા નથી. અને
એ મીન્સ લોકોની સેવા કરતા હોય છે. એટલા માટે જ્યારે ગૃહસ્થી તરીકે દાન આપવું જોઈએ. અને દાન કઈ રીતે આપવું જોઈએ એ પણ આપણને 17-18માં અધ્યાયની અંદર આપણને ખૂબ સરસ રીતે ભગવાન આપણને અ, બતાવશે. અને ગૃહસ્થી તરીકે અવશ્ય દાન કરવું જોઈએ, બરોબર ને? જો દાનનું પણ એવું છે કે જે નિર્ભય છે, મીન્સ જે સંસ્કારો આપે છે, બરોબર, જે બાળકોને ભણાવે છે, બરોબર ને? તો જે બધા આશ્રમો છે, બરોબર, તો એ પોતે કંઈ પણ ધનનું ઉત્પન્ન કરતા નથી, તો આપણે અવશ્ય દાન કરવું જોઈએ. પછી આત્મસંયમ. તો આત્મસંયમ એટલે કે મીન્સ જાતીય જીવન વિશે કહેવામાં આવે છે કે જાતીય જીવન જે ભગવાન માટે મીન્સ ભગવાનના શુદ્ધ ભક્તો મીન્સ જન્મે એવા બાળકો માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. અને આત્મસંયમ રાખવો જોઈએ. તો ઘણીવાર એવા મનુષ્યો હોય છે, કેમ કે આપણે જોઈએ છે કે આત્મસંયમની બાબતની અંદર મીન્સ કેટલાય આસુરી ગુણોની અંદર પણ આવી જતા હોય છે. તો આપણે અ, આત્મસંયમ માટે મીન્સ આત્મસંયમનો ગુણ પણ ડેવલપ કરવો જોઈએ. પછી યજ્ઞ પરાયણતા. તો આપણે યજ્ઞ પણ કરવો જોઈએ કે એક ગૃહસ્થ તરીકે, બરોબર? અને યજ્ઞ યજ્ઞ એટલે જે આત્મ શુદ્ધિના યજ્ઞો તો છે જ, બરોબર, પણ આપણને 10મા શ્લોકની અંદર 10મા અધ્યાયની અંદર ભગવાને બતાવ્યું છે કે યજ્ઞામ જપ યજ્ઞોસ્મિ, બરોબર ને? કે યજ્ઞોની અંદર હું જપ યજ્ઞ છું. કેમ કે આપણે જોયું કે જ્યારે સતયુગની અંદર લોકો ધ્યાન દ્વારા યજ્ઞ કરતા હતા. પછી દ્વાપર યુગની અંદર મીન્સ ત્રેતા યુગની અંદર યજ્ઞો દ્વારા મીન્સ જે આહુતિ આપીને કરતા હતા, બરોબર? અને દ્વાપર યુગની અંદર ભગવાનનું મીન્સ અર્ચા વિગ્રહની પૂજા કરવાથી મીન્સ ભગવત પ્રાપ્તિ કરી શકતા હતા, ભગવાનની ભક્તિ. તો કળિયુગની અંદર આપણને બતાવ્યું છે કે અત્યારે બધું કેમ કે આયુષ્ય પણ ઓછું છે, બરોબર, વસ્તુઓ પણ શુદ્ધ નથી, બરોબર. અને જે બ્રાહ્મણો છે, બરોબર, એમનો બી સ્પષ્ટ ઉચ્ચાર નથી થતો, બરોબર. તો આપણે જે વસ્તુ જે મેળવવા માંગીએ છીએ, બરોબર, જે ભગવત પ્રાપ્તિ માટે પ્રયત્ન કર્યા છે, તો એ આપણે મેળવી શકતા નહોતું. તો એના માટે આપણને કળિયુગની અંદર ચૈતન્ય મહાપ્રભુજી અને અનેક પુરાણોની અંદર આપણને બતાવવામાં આવ્યું છે કે કળિયુગની અંદર હરિનામનો જપ કરવો જોઈએ. તો આપણે હંમેશા જપ યજ્ઞ કરતા હોય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. પછી વેદાધ્યયનનો પ્રશ્ન વેદાધ્યયન કરવું જોઈએ. તો વેદાધ્યયન તો આપણે જોઈએ કે આપણે ભગવદ્ ગીતાનું કરીએ છીએ, ભાગવતમનું કરીએ છીએ, બરોબર. તો આપણી જે ભગવદ્ ગીતાની અંદર એટલું સરસ રીતે ભાવાર્થ આપણને પ્રભુપાદજી આપ્યો છે કે આપણને મીન્સ આપણે કોઈ પણ ઉપનિષદ છે એ પણ વાંચવાની આપણને મીન્સ જરૂર ના પડે કે મીન્સ કોઈ વેદોનો જે ભાવાર્થ મીન્સ જે તાત્પર્ય છે એ પણ એની અંદર બતાવવામાં આવ્યું છે, રેફરન્સ આપણને આપ્યો છે. તો બિલકુલ ડિટેલની અંદર છે, બરોબર. તો વેદાધ્યયન માટે આપણે અવશ્ય પ્રયત્ન કરવો જોઈએ અને આ ગુણ પણ વિકસાવવો જોઈએ. પછી તપશ્ચર્યા, બરોબર. તો તપ પણ આપણે કરવું જોઈએ, બરોબર. આજે એકાદશી છે, બરોબર. તો એકાદશી છે તો આજે ખૂબ મહત્વનો દિવસ છે. તો આપણે ભગવાનના પવિત્ર નામનો ખૂબ જ જપ કરવો જોઈએ, જેટલું બને. એટલે આજે બધી જ આરતી એટેન્ડ કરવી જોઈએ. પછી જે ટેમ્પલના પ્રોગ્રામો છે એ પણ એટેન્ડ કરવા જોઈએ, ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, ભાગવતમનું શ્રવણ કરવું જોઈએ. તો આપણે આવી રીતે જે તપ કરીને પછી શુદ્ધિ કરીશું, મીન્સ શુદ્ધિ કરીશું, મીન્સ આપણો સમય છે, બરોબર, સમયનું તપ કરીશું, સમય આપીશું, બરોબર. એવી રીતે આજે ઉપવાસ કરીશું, ઉપવાસ કરવાથી શરીરનું તપ થશે, બરોબર. પછી એવી રીતે મનનું પણ તપ હોય છે, બરોબર. મનથી પણ તપ થતું હોય છે, મીન્સ ટોટલ ભગવાનને જે આજે મનને ભગવાનની અંદર ઇન્વોલ્વ કરવું જોઈએ, બરોબર. તો એવી રીતે તપ થાય છે. પછી વાણીનું તપ. તો વાણીનું તપ તો ભગવાનના મીન્સ ગુણરૂપ લીલાઓ, બરોબર ને, કે ભગવાનના નામ સિવાય બીજું જે બિનજરૂરી ના બોલવું જોઈએ, બરોબર ને, અપશબ્દો ના બોલવું જોઈએ. આવી રીતે આપણે વાણીનું પણ તપ કરવું જોઈએ. પછી એક સાદાઈનો ગુણ છે, બધું આપણે સિમ્પલ રહેવું જોઈએ, સાદાઈથી રહેવું જોઈએ, બરોબર. તો આ જે ગુણો છે એ દેવી ગુણો છે. નેક્સ્ટ બીજા શ્લોકની અંદર અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિદ્રાન્વેષણમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, નિશ્ચય. તો આ પણ ગુણો છે કે અહિંસા તો એક રીતે તો આપણે જોઈએ કે કોઈ પણ જીવ છે, બરોબર, તો એની હિંસા ના કરવી જોઈએ. આપણે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે
હિંસા ના કરવી જોઈએ. એટલા માટે ના કરવી જોઈએ કે જ્યારે આપણે એની હિંસા કરીએ છીએ ત્યારે જે એની જર્ની છે, મીન્સ આધ્યાત્મિક જે પોતાની અ, જે આ યોનિની અંદર જે ભોગવી રહ્યો છે, જો એનું વધ કરવામાં આવે તો ફરીથી એને જન્મ લેવો પડે છે. જન્મ લે છે તો આપણે એની જે પ્રગતિ છે પણ એ પણ અટકાવી ના જોઈએ. એવી રીતે આપણે હિંસા કરતા હોય છે. બીજું બીજી હિંસા કે આપણે જ્યારે મનથી પણ હિંસા કરતા હોય, નંતર મનની અંદર કોઈ વિશે આપણે ખરાબ વિચારો કરતા હોય છે, કોઈને અહિત આપણે બોલતા હોય છે, એ પણ એક જાતની હિંસા હોય છે. તો આપણે એવી બધી હિંસાઓથી દૂર રહેવું જોઈએ. બરોબર. પછી પ્રભુપાદજી આપણને બીજી પણ મીન્સ આપણે આવી રીતે કોઈ પણ મીન્સ કોઈ પણને દુઃખ પહોંચે ના એવું, દુઃખ ના પહોંચે એવું આપણે મીન્સ કર્મ કરવું જોઈએ. એટલે અહિંસાનો ગુણ પણ આપણે વિકસાવવો જોઈએ. સત્યતા સત્યતા તો આપણે મીન્સ હંમેશા સત્ય બોલવાની કોશિશ કરવી જોઈએ. અને જે સત્યતા બતાવે છે એ બાજુ આપણે જોવું જોઈએ. એટલે ખાસ કરીને સત્યતા વિશે આપણે જાણીએ તો આપણે જે અ, કોણ આપણને સત્ય વિશે બતાવે છે? તો આપણને ભગવાનને ચોથા અધ્યાયના 34મા શ્લોકમાં કીધું, તદ્વિધિ પરિપાતેને પરિપ્રશ્નેને સેવ્યા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનીને તત્વદર્શિના. બરોબર. તો આપણે એવા સદગુરુનું શરણ લેવું જોઈએ. બરોબર ને, કે જે ગુરુ પરંપરાની અંદર હતા અને સત્ય વિશે ભગવાન શ્રી કૃષ્ણ, પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ વિશે જાણતા હોય એવા ગુરુનું શરણ લેવું જોઈએ. એટલે કે એ સત્ય છે, મીન્સ જે ગુરુ પરંપરાની અંદર આવ્યા છે. અને આપણે જોઈએ છે જે ભગવદ્ ગીતા છે એઝ ઇટ ઇઝ છે. આપણી જે ભગવદ્ ગીતા છે એઝ ઇટ ઇઝ છે. બરોબર. એટલે કે જેવી ભગવાને જે પ્રમાણે કીધી છે એ પ્રમાણે જ આપણી પાસે આવી છે. એટલે બિલકુલ જે શબ્દો ભગવાન દ્વારા કહેવામાં એઝ ઇટ ઇઝ આપણી પાસે આવ્યા છે. તો આવી રીતે એક આપણે જે કોઈ પણ શાસ્ત્ર વાંચતા હોય કે જેના વિશે શ્રવણ કરતા હોય તો એ પૂરું સત્ય હોવું જોઈએ. ઘણીવાર એવું કે છે કે એની સત્યતા હોતી નથી. ઘણીવાર પોતે બની બેઠેલા ગુરુ હોય અધવચ્ચેથી, બરોબર ને, એ પોતાની મરજી મુજબ જે બધા તાત્પર્ય આપતા હોય છે શાસ્ત્રોનું, બરોબર, અને પોતાની મરજી મુજબ એને વ્યાખ્યાયિત કરતા હોય છે. તો જે આ વિશે આપણે ચોક્કસ વિચારવું જોઈએ. તો આપણે સત્યતાની ખાતરી કરવી જોઈએ. તો આપણામાં એ ગુણ હોવો જોઈએ. પછી ક્રોધ વિહીનતા, બરોબર. તો વાતની અંદર, સામાન્ય બાબતની અંદર આપણે ગુસ્સે થઈને જે નુકસાન કરતા હોય છે તો આપણે ક્રોધ વિહીન થવું જોઈએ. પછી ત્યાગ, બરોબર. ત્યાગ એટલે શું? કે જે આપણને ભગવત પ્રાપ્તિથી મીન્સ ભગવાન તરફથી આપણને જે દૂર લઈ જતી હોય વસ્તુઓ, બરોબર, એટલે દૂર લઈ જતી હોય એવી વસ્તુઓ છે, એવી વ્યક્તિઓથી થોડા દૂર રહેવું જોઈએ, ત્યાગ કરવો જોઈએ. બરોબર. પછી શાંતિ માટે પ્રયત્ન કરવો જોઈએ. પણ આ ક્યારે આવશે? કે તો આપણે મીન્સ આપણને જે શાંતિ માટેનો મંત્ર આપણને બતાવ્યા છે ભગવાને, કે મીન્સ 5મા અધ્યાયની અંદર 29મા શ્લોકની અંદર કે ભોક્તારામ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સૂર્યોદયમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મુચ્યતિ. જે લોકો મને મીન્સ સમગ્ર તપસ્યાઓ અને મીન્સ તપસ્યાઓનો અને જે ભોગોનો ભોગતા, પરમ ભોગતા જાણે છે, અને જે મને સર્વ દેવોનો અને સર્વ લોકોનો ભગવાન તરીકે જાણે છે, બરોબર. અને જે મને એવું જાણે છે કે હું દરેકના હૃદયની અંદર મીન્સ હું દરેકના હૃદયની અંદર રહેલો એમનો મિત્ર છું, મીન્સ હું હિત કરતા મિત્ર છું, એવું જે જાણે છે અને જે ભગવાનની ભક્તિમાં જે લીન થાય છે એ મીન્સ આ સંસારના દુઃખોમાંથી મુક્તિ પામે છે. બરોબર. તો ભગવાને આપણને શાંતિ સૂત્ર આપ્યું છે. તો ભગવાન પાસે ગયા વગર આ શાંતિ આપણે પામવી અશક્ય છે. પછી સિંદ્રાન્વેષણમાં અરુચિ. એટલે સિંદ્રાન્વેષણ એટલે કેવું છે? લોકોની આપણે ખામીઓ શોધવી, બરોબર ને. તો ઘણીવાર એવું હોય છે કે આપણે જો ચોર હોય, ચોરી કરી હોય, એને ચોર કહીએ તો બરોબર છે. પણ આપણે કોઈ બીજાના કહેવાથી, બરોબર, બીજા કોઈની વાતની અંદર આવી જઈએ, એના વિશે બરાબર જાણીએ ના, બરોબર. અને આપણે એવું વિચારી જઈએ કે ભલે પ્રામાણિક હોય, બરોબર, પ્રામાણિક હોય, પણ આપણે જો એ વ્યક્તિને આપણે ચોર કહીએ, બરોબર ને, તો એ બરાબર નથી, બરોબર. એકચ્યુઅલી છે તો પ્રામાણિક, પણ આપણે કોઈના કહેવાથી કે થોડું ઘણું બીજી કોઈ પ્રવૃત્તિ જાણ્યા પછી આપણે એને તરત ચોર કરી દેવો એ ખોટું છે. એટલે મીન્સ કોઈનો આપણે દોષ જોવો ના જોઈએ, બરોબર. કોઈને જે ખામીઓ છે આપણે એમાં ઇન્ટરેસ્ટ લેવો જોઈએ નહીં, એટલે રુચિ ના લેવી જોઈએ, બરોબર. ખાસ કરીને આ આપણી બહુ સમસ્યા હોય છે, બરોબર, કે આપણે સામેવાળાની ખામીઓ જોતા હોય છે, બરોબર. તો ખામીઓ શેને કારણે છે? તો આપણને જે 3.27 ની અંદર કીધું છે, બરોબર ને, કે આપણને કે પ્રકૃતે ક્રિયામાણી ગુણે કર્માણી સર્વશ અહંકાર વિમૂઢાત્મા કરતા હમિતિ મન્યતે, બરોબર.
તો જે કોઈ પણ જે મિથ્યા અહંકારી છે બરોબર, સામે જે વર્તન કરતો હોય છે એ મીન્સ એને પોતે જ્ઞાન નહીં હોતું બરોબર. મિથ્યા અહંકારથી પ્રભાવિત થઈને કોઈ પણ જીવ એવું કહે છે કે હું જ બધા કાર્યો કરું છું બરોબર, પણ એ ખરેખર પ્રકૃતિના ગુણોને લીધે થતા હોય છે. તો આપણે એવું વિચારવું જોઈએ કે એ પ્રકૃતિના ભાવની અંદર છે બરોબર. તો આપણને એ બાબતનું જ્ઞાન છે, તો આપણે કોઈની એવી આલોચના કરવા માટે કે કોઈના એવા ખોટા ગુણગાન ગાવા માટે આપણે એમાં ઇન્ટરેસ્ટ લેવો જોઈએ નહીં. જીવ માત્ર પર દયા જીવ માત્ર પર દયા રાખવી જોઈએ. ભગવાન આપણને 15મા શ્લોકની અંદર 7મા અધ્યાય 15મા અધ્યાયની અંદર 7મા શ્લોકને કહે છે કે મમે વાંશો જીવ લોકે જીવ ભૂત સનાતન બરોબર. બધા જ જીવો મારા સનાતન અંશો છે બરોબર. હવે સનાતન બધા જ જીવો સનાતન અંશો છે એટલે આપણે મીન્સ બધા જ ભગવાનના દીકરા છે બરોબર. તો એ ભાવથી આપણે જીવ માત્ર પર દયા કરવી જોઈએ બરોબર. આ દયાનો ગુણ પણ ખૂબ સારો છે બરોબર ને. કેમ કે આપણે જે ખાસ કરીને તો આપણે ભગવત ભક્તિનો પ્રચાર કરતા હોય છે બરોબર ને, ત્યારે આપણી જોડે જે વર્તન થતું હોય કેમ કે એ લોકો નથી જાણતા હોતા બરોબર. તો એ માટે આ ખાસ કરીને દયાનો ગુણ આપણે વિકસિત કરવો જોઈએ બરોબર. અને જે આપણે ઈચ્છા કરતા હોય અમને જોઈએ છે બીજા ધર્મો છે જે આતંકવાદીઓ કેવી રીતે કૃત્ય કરી રહ્યા છે બરોબર ને, તો એ લોકો પર ક્યારેય પણ દયા નથી કરતા. એ એવું નથી વિચારતા કે દયા છે, માત્ર પોતાની એક જાતની મજા લે છે બરોબર ને. તો એ પ્રમાણે વિચારતા હોય છે. તો આપણે એવું ક્યારેય ના વિચારવું જોઈએ. ઘણીવાર લોકો માત્ર મીન્સ એમને એટલી વિચિત્રતા હોય છે કે લોકોને પરેશાન કરવામાં પણ મજા આવતી હોય છે. તો આપણે એવું ના કરવું જોઈએ. હંમેશા દરેક જીવ માત્ર પ્રત્યે દયા રાખવી જોઈએ. નિર્લોભીપણું બરોબર. તો આપણે લોભી ના બનવું જોઈએ બરોબર. લોભી ના બનવું જોઈએ એટલે આપણે પ્રામાણિક હોવું જોઈએ બરોબર ને. કેમ તો આ ખાસ મહત્વનો ગુણ છે. અત્યારે કેવું છે, વધારે પડતા લોકો મીન્સ ગમે તે વસ્તુ મેળવવા કે વ્યક્તિને પામવા માટે મીન્સ બધું જાતના પેતરા કરતા હોય છે, લોભ કરતા હોય છે બરોબર. તો ધનની અંદર બી ખૂબ મીન્સ ખૂબ માલદાર મીન્સ ખૂબ ધનવાન બનવા માટે ભ્રષ્ટાચાર કરતા હોય છે બરોબર. કોઈની ચોરી કરીને લૂંટી લેતા હોય છે. તો આવું મીન્સ આપણે એ માટે આપણે આ નિર્લોભીપણાનો ગુણ પણ વિકસાવવો જોઈએ. સૌમ્ય હોવું જોઈએ. પછી લજ્જા બરોબર. તો લજ્જા એ સ્ત્રીનું ઘરેણું છે, બિલકુલ લજ્જા રાખવી જોઈએ બરોબર. સ્ત્રીઓ માટે મીન્સ લજ્જા રાખવી જોઈએ. તો લજ્જા બી ખૂબ જરૂરી છે બરોબર. પછી નિશ્ચય, તો આપણે દ્રઢ નિશ્ચય હોવો જોઈએ બરોબર. આપણે ભગવત ભક્તિ પ્રાપ્ત કરવી છે બરોબર. તો આપણે દ્રઢ નિશ્ચય હોવા જોઈએ. એટલે કે જે મને જે શાસ્ત્રો પ્રત્યે બી આપણે શ્રદ્ધા છે બરોબર. તો આપણને સંશય ના હોય તો આપણને જે નિશ્ચય છે, દ્રઢ નિશ્ચયનો ગુણ ચોક્કસ આવે છે. ઘણીવાર આપણને ડાઉટ હોય છે બરોબર. તો ડાઉટ કેવી રીતે દૂર થાય કે જ્યારે આપણે શાસ્ત્રોની અંદર કે જે આપણે આ શાસ્ત્રો છે બરોબર, એ આપણી મીન્સ માં છે બરોબર ને. કે જેવી રીતે આપણી માં હોય એ આપણને બતાવે કે તારો પિતા કયો છે, તો આપણને શાસ્ત્ર આપણને બતાવે છે કે તમારા બધા જીવોના પિતા જે છે એ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે. તો આપણે ચોક્કસ આ જે નિશ્ચય છે, જે નિશ્ચય કરીએ છીએ બરોબર ને, એટલે દરેક રીતે કે ડગી નથી જતા બરોબર. તો એ આપણામાં ગુણ આવે છે. તેજ તો એક ક્ષત્રિયનો ગુણ છે, હંમેશા તેજ હોવા જોઈએ બરોબર. તો અને ક્ષમા બરોબર ને. તેજ એટલે કે મીન્સ ક્ષમા બરોબર. એટલે મીન્સ બ્રાઇટનેસ બરોબર. તો આપણે જોઈ શકતા હોય છે હંમેશા પ્રભાવશાળી હોય છે. જે રાજા તરીકે હોય એમનો પ્રભાવ એટલો હોય છે, તો એ તેજનો ગુણ હોવો જોઈએ. ક્ષમા બરોબર. તો નાની નાની બાબતોની અંદર મીન્સ ક્ષમા કરવી જોઈએ બરોબર. કોઈ આપણી જોડે ક્ષમા માંગતું હોય ત્યારે આપણે એમને ક્ષમા આપવી જોઈએ બરોબર. અને ધૈર્ય એટલે સંકલ્પ બરોબર. એટલે મીન્સ અને ધીરજ પણ રાખવી જોઈએ બરોબર. સંકલ્પ લેવો જોઈએ, ધીરજ રાખવી જોઈએ. એટલે ખૂબ આતુર ના થઈ જવું જોઈએ, પેશન્સ રાખવી જોઈએ. પવિત્રતા તો આપણે શરીરની પણ પવિત્રતા, જે બહારથી પવિત્ર નહીં ધોઈને કરતા હોય, પણ આપણે મનની છે, વિચારોની પવિત્રતા, એની શુદ્ધિ માટે આપણે ભગવાનના નામના જપનો મીન્સ જપ કરવો જોઈએ. પછી ભગવાનના શ્લોકોનું શ્રવણ કરવું જોઈએ. ભગવાનના દર્શન કરવા જોઈએ. જેવી રીતે અમરીશ મહારાજ છે, જેવી રીતે પોતાની ઇન્દ્રિયોને જે ભગવાનની સેવામાં લગાવે છે બરોબર, એ પ્રમાણે આપણે આપણી ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાવી છે તો આ પવિત્રતા આવે છે. ઈર્ષ્યાથી મુક્તિ, આપણે કોઈની ઈર્ષ્યા ના કરવી જોઈએ. તથા માનની ઈચ્છાથી મુક્તિ, આપણને ચૈતન્ય મહાપ્રભુજી કહે છે કે જે શિષ્ટાષ્ટકમની અંદર કહે છે, તુણાદપી સુનિચેન અમાનીન માનદીન કીર્તનીય સદા હરિ બરોબર. તો આપણે કેવું છે, આપણે સામેવાળી વ્યક્તિને માન આપવું જોઈએ, પણ એની જોડે માનની અપેક્ષા રાખવી જોઈએ નહીં. કેમ કે માન આપવું એ કેવું છે, જો એક સિમ્પલ વસ્તુ વિચારીએ, આપણે ભૌતિક દુનિયાની અંદર કેવું છે, જેવું જે વ્યક્તિ પાસે હશે એ આપણને આપશે બરોબર. હવે એની પાસે
એનું ખુદનું અપમાન થતું હોય, બરોબર. જો વિચારીએ આપણે, જ્યારે કોઈ બી વ્યક્તિ અપમાન કરતો હોય છે, એનું બી અપમાન થતું હોય તો આપણને અપમાન આપતા હોય. પણ જે વ્યક્તિને રિસ્પેક્ટ મળતો હોય તે આપણને રિસ્પેક્ટ કરતો હોય છે. તો આપણે એ જાણવું જોઈએ. તો આપણે કોઈ પણ વ્યક્તિ પાસે માનની ઈચ્છા ના રાખવી જોઈએ, કે આ માનની ઈચ્છા એ આપણને આપણા ગુણો બદલે. કેમ કે માનની ઈચ્છા આપણે ક્યારે, કોઈને આપણે સેવા કરી હોય કે ગમે તે મદદ કરી હોય ત્યારે આપણને એ માન આપે એવું આપણી ઈચ્છા હોય છે. પણ આપણે એક જો દેવી ગુણ જો વિકસાવો હોય ભક્ત તરીકે, બરોબર ને, તો આપણે એનાથી આપણે દૂર રહેવું જોઈએ. બરોબર. આ દિવ્ય ગુણો છે કે જે દેવી પ્રકૃતિવાળા દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે, બરોબર ને. તો આ જે ગુણો છે, બરોબર ને, તો આપણે જોઈ શકીએ છીએ જે ભક્તિ દ્વારા આપણે આ ગુણોનો વિકાસ કરી શકીએ છે, બરોબર. તો અને પ્રભુપાદજીનો જ્યારે આપણે વ્યવસ્થિત આપણે ભાવાર્થ વાંચીશું ને, તો આપણને એ બતાવે છે કે તમે બ્રહ્માજી સુધીનો જે તમે એટલો આ દેવી ગુણોને પ્રાપ્ત કરી શકો. તો 78% જ્યારે આ દેવી ગુણો જ્યારે પ્રાપ્ત કરે છે, મીન્સ જે બતાવ્યા છે, તો બ્રહ્માજી સુધીનું મીન્સ જીવ પોતાની પ્રગતિ કરે છે, એટલે બ્રહ્માજી પણ બની શકે છે એવું પ્રભુપાદજી આપણને બતાવે છે. તો આપણે ચોક્કસ ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ નો ભાવાર્થ પણ વાંચવો જોઈએ. તો એની અંદર બધું ડિટેલમાં આપેલું છે. હરે કૃષ્ણ. હે પાર્થ, દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોરતા તથા અજ્ઞાન આ આસુરી પ્રકૃતિવાળા માણસોના ગુણો છે. પાર્થ, દંભ, બરોબર ને. હરે કૃષ્ણ માતાજી. પ્રિવેશ, હા, દંભ, બરોબર. તો દંભ એટલે મીન્સ ખોટો દેખાડો કરો, બરોબર ને. એટલો બધો દંભ કરે ને દેખાડો કરે કે ઘણી વાર મીન્સ કોઈ ભક્ત બનીને પણ એટલો બધો દેખાડો કરતો હોય, બરોબર ને. એમ બધું સંન્યાસીના કપડા પહેર્યા હોય, તિલક ને બધું, પિસ્તોલો પીતા હોય ને પછી કેટલું દારૂ પીતા હોય ને માસા. તો આવી રીતે લોકો દંભ કરતા હોય છે, બરોબર. અને આપણે જોઈએ કે અત્યારે લગ્ન પ્રસંગોની અંદર કેટલો બધો દેખાડો કરે છે, કેટલો બધો ખર્ચો કરે છે, બરોબર. એટલે મીન્સ પોતાને બહુ મોટો માણસ બતાવવા માટે દંભ કરતો હોય છે. તો આપણે જે આ આસુરી ગુણ છે, આપણે એવું ના કરવું જોઈએ, બરોબર. તો જે આપણે એ માણસને પણ ઓળખી શકીએ. તો જે આસુરી ગુણની અંદર આવે છે દર્પ, બરોબર ને. તો ખોટું મીન્સ પોતાના રૂપનું અભિમાન કરવું, બરોબર. એવી રીતે આ દર્પ. પછી અભિમાન, બરોબર. તો અભિમાન બે પ્રકારના છે આપણે જોઈએ, બરોબર. એક તો મિથ્યા અહંકાર, બરોબર, અને સાચો અહંકાર, બરોબર. તો લોકો મોસ્ટ ઓફ મિથ્યા અહંકાર ની અંદર લાગેલા છે કે હું મોટો ડોક્ટર છું, હું મોટો એન્જિનિયર છું, મોટો ધનવાન છું, હું જ્ઞાની છું, હું સુંદર છું. એવી રીતે લોકો લાગેલા છે. પણ આપણે સાચું અભિમાન કરવું જોઈએ. સાચું અભિમાન એટલે કે હું શરીર નથી, હું આત્મા છું, અને હું ભગવાનનો અંશ છું, બરોબર. અંશ હોવાના નાતે હું ભગવાનનો દાસ છું, બરોબર. મારે ભગવાનની સેવા કરવી છે, આપણો સાચો અહંકાર છે. પછી ક્રોધ, બરોબર. તો જે આ આસુરી પ્રવૃત્તિ વાળા લોકો છે, વારંવાર ક્રોધ થઈ જતા હોય છે. તો જે ક્રોધનો ગુણ છે. અને આ બધાનો નાશ કેવી રીતે થશે? તો માત્ર ભગવત ભક્તિ સિવાય ક્યારેય નહીં નાશ થાય. કેમ કે આપણે વહેલા ઉઠીશું, બ્રહ્મ મુહૂર્તની અંદર આપણે મનને મીન્સ ભગવાનની અંદર લગાવીશું, પછી ભગવાનને ધરાવેલો આપણે પ્રસાદ લઈશું, તો મન શાંત થશે. બધું બિલકુલ મીન્સ આપણી બુદ્ધિ જ્યારે વિકસિત થશે, બુદ્ધિની અંદર આપણે જ્યારે જ્ઞાન આવશે, તો આપણે જે ક્રોધનો કેવી રીતે કંટ્રોલ કરવો એ બધું જોઈ શકું. અને ક્રોધથી મનુષ્યનું પતન કેવી રીતે થાય છે એ પણ જોઈ લીધું. કઠોરતા, બરોબર. કઠોરતા ના હોવી જોઈએ આપણી વાણી, બરોબર. ખાસ તો કઠોરતા વાણીની અંદર ખૂબ હોય છે, બરોબર. સામાન્ય અંદર અત્યારે આપણે ભૌતિક જીવનની અંદર, કેમ કે લોકો ગમે તે બોલતા હોય છે, બરોબર. તો બધાને ખૂબ કઠોર બનીને ગમે તે બોલતા હોય છે. તો આપણે એટલા બધા કઠોર ના થવું જોઈએ. તથા અજ્ઞાન, બરોબર. જો સૌથી મોટો શત્રુ છે અજ્ઞાન છે, બરોબર ને. આ આસુરી પ્રકૃતિ, બરોબર. અજ્ઞાન એ મીન્સ આપણે દેવી ભક્તિભાવ માટે મીન્સ દેવી પ્રકૃતિ મેળવવા માટે અજ્ઞાન, બરોબર. તો અજ્ઞાન એ આસુરી ગુણ છે, બરોબર. અને બધા જ પાપોનો જો જ્ઞાન આવે ને ત્યારે બધા જ પાપોનો નાશ થાય છે. કોઈ પણ માણસ આપણે ભૌતિક જગતની અંદર બી જોઈએ કે દુઃખી કેમ હોય છે, ત્યારે અજ્ઞાનને લીધે દુઃખી હોય છે. જ્યારે એને જ્ઞાન મળે છે ત્યારે એ દુઃખમાંથી બહાર નીકળતો હોય છે. તો આ જે અજ્ઞાન છે એ આધ્યાત્મિક જગતની અંદર માટે બી દુશ્મન છે અને ભૌતિક જગત માટે પણ દુશ્મન છે, બરોબર. તો આપણે જે આ જે અજ્ઞાનનો ગુણ છે, બરોબર, તો એ કેવી રીતે દૂર થશે? તો એ પણ આપણે ભગવાનને શરણે જઈશું, બરોબર. ભગવાન વિશે સાંભળીશું તો ચોક્કસ અજ્ઞાનનો ગુણ પણ દૂર થશે. હરે કૃષ્ણ માતા, બરોબર. તો આપણે જોઈ શકીએ છીએ, જો આ લોકો અત્યારે કેવી પ્રવૃત્તિની અંદર જો મીન્સ જે સારા ગુણો છે કેટલા બધા વધારે છે, પણ જે ખરાબ ગુણો છે થોડાક જ છે, બરોબર. તો આ જે થોડાક છે એ જ મીન્સ કેટલું ડિસ્ટર્બન્સ કરે છે. જો આપણે જોઈ શકીએ છીએ કે આ વ્યક્તિ છે એક નશાની અંદર છે, બરોબર ને. અને પોતે ભાન ભૂલેલો એવું લાગે છે. પછી બીજો જે વ્યક્તિ છે એ આતંકવાદી જેવો લાગે છે. કેવી રીતે પોતે એને લોકોને મારવાની અંદર, લોકોનું નષ્ટ કરવા, નુકસાન કરવામાં કેટલો આનંદ અનુભવી રહ્યો છે. તો જે આ પ્રકારના આસુરી ગુણો હોય છે, તો આપણે ખરેખર આ વિશે આપણે ડિટેલમાં જાણવું જોઈએ. નેક્સ્ટ માતાજી. હરે કૃષ્ણ. તો આપણામાં દેવી ગુણોનો વિકાસ કેવી રીતે કરવો અને આપણામાં રાક્ષસને કેવી રીતે હરાવો, બરોબર. તો
તો આપણે ચોક્કસ ભક્તોનો આપણે સંગ કરીશું, ભગવાનની ભક્તિમાં લાગીશું અને ભગવાન વિશે વારંવાર સાંભળીશું. તો ચોક્કસ આગળના અધ્યાયની અંદર જે 17-18 અધ્યાયની અંદર આપણને દાન કેવી રીતે આપવું, પછી કેવી રીતે મીન્સ પ્રસાદ લેવો, કયો પ્રસાદ લેવો, કયો પ્રસાદ મીન્સ આપણા ભાવ માટે નથી બરાબર. એ બધું જ આપણને વ્યવસ્થિત રીતે બતાવશે. તો આપણે દેવી ગુણોનો વિકાસ કરવા માટે જે આપણને આચાર્યોએ બતાવ્યું છે, તો આચાર્યના શરણે જવું જોઈએ. બરોબર. આપણે ખાસ કરીને આપણે દીક્ષા લેવાનો પ્રયત્ન કરવો જોઈએ. 16 માળા કરવી જોઈએ. બરોબર. મીન્સ નિત્ય મંગળ આરતી કરી ધીમે પ્રોગ્રેસ હશે. આપણામાં બી અત્યારે કોઈને કોઈ આપણે ગુણો હોય છે કે કળિયુગના મનુષ્યની અંદર કંઈક ને કંઈક ગુણો હોય છે. બરોબર. તો આપણે હંમેશા જો ભગવત ભક્તિની એ બાજુ પરોવાયેલા રહીશું, તો એમની ભગવાનની કૃપાથી, બરોબર, એમના મીન્સ પાર્ષદોની કૃપાથી, એમના મીન્સ જે ગુરુજનોની કૃપાથી આપણે ધીમે જે આ રાક્ષસી ગુણોને આપણે હરાઈશું અને દેવી ગુણોનો આપણે વિકાસ કરી શકીએ. હરે કૃષ્ણ. નેક્સ્ટ માતાજી. હરે કૃષ્ણ. તો આપણે જોઈએ છે કે આસુરી ગુણોનો કેવો પ્રભાવ છે. તો કોઈ ટોપલાની અંદર એક સફરજન આપણે મૂકીએ બગડેલું, બરોબર ને, તો બધા જ સફરજનને બગાડી દે. બરોબર. એ બધા જ સફરજનને બગાડી દે. પણ જો ખરાબ સફરજનનો ભરેલો ટોપલો છે, બરોબર, એમાં સારું સફરજન મૂકીએ, બરોબર ને, તો શું થાય? તો સારું સફરજન પણ બગડી જાય. એટલે ખરાબ હંમેશા ખરાબ જ રહેશે. એ મીન્સ કોઈ દિવસ સારું કરી નથી શકતો. બરોબર. તો લોકો પણ એવા હોય છે. બરોબર ને. તો આ સંઘ બહુ મહત્વનો છે. બરોબર. આ દ્વારા આપણને સમજાવે કે જ્યારે મીન્સ સારા માણસોની અંદર મીન્સ જ્યારે ખરાબ માણસોની અંદર સારો માણસ એક જાય, બરોબર ને, તો પણ એ બગડી જાય. બરોબર. તો આપણને સંઘનું મહત્વ છે. પછી જેવી રીતે કચરા ટોપલીની અંદર જાસ્મીનનું ફૂલ, બરોબર, તો આપણને કચરા પેટીની અંદર નાખેલું હોય સુગંધ, ફૂલ નાખ્યું, બરોબર, તો સુગંધ કોની આવે? તો કચરાની સુગંધ આવે. બરોબર. તો એ હાવી થઈ જાય છે. મીન્સ જે ખરાબ ગુણો છે ઓલવેઝ એનો મીન્સ પ્રભાવ ખૂબ વધારે હોય છે. બરોબર. અને આપણે એ પણ વસ્તુ જોઈએ છે, કોઈ પણ સારી વસ્તુ લેવા માટે આપણે મહેનત કરવી પડે છે. બરોબર ને. કોઈ પણ સારી વસ્તુ લેવા, અને જ્યારે કશું જ નથી મેળવવું, બરોબર, કંઈ જ નથી મેળવવું, તો આપણે મહેનત કરતા હોય છે, કંઈ ના કરીએ. બરોબર. તો ગુણો બી હોય છે. એટલે ગુણોની અંદર એવું છે કે સારા ગુણો મેળવવા માટે આપણે ભૌતિક જગતની અંદર બી, બરોબર, અમને વિદ્યાર્થી તરીકે, બરોબર, તો સારા ગુણ મેળવવા માટે શું કરે છે? વિદ્યાર્થી ખૂબ મહેનત કરે છે. પણ જેને સારા ગુણ નથી જોતા, બરોબર, તો એ નથી મહેનત કરતો, તો પછી ખરાબ ગુણ આવી જાય છે. એટલે મીન્સ ઝીરો બી થઈ જાય છે. એવી રીતે આધ્યાત્મિક જગતની અંદર જે આસુરી દેવી ગુણો માટે બી આપણે કેવું થોડો પ્રયત્ન કરવો પડશે. બરોબર. પણ ભગવાન બી પછી કેટલા ખૂબ દયાળુ છે. આપણા માટે એ વ્યવસ્થા કરે છે. ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરે છે કે એ તો કેવું છે, મીન્સ અનુભવવાની વસ્તુ છે કે જેવી તમે શરણાગત થશો, જેમ તમે માળા કરશો, જેમ મંગળા આરતી એટેન્ડ કરશો, બરોબર ને, અને તમારું તપ કરશો, બરોબર, 11 કરશો, બરોબર, અને ભક્તો વિશે સાંભળશો, ભગવાન વિશે સાંભળશો, તેમ તમને કેવું છે, મીન્સ આ બધું જે આસુરી વસ્તુ છે, બરોબર ને, એ તમારાથી દૂર થશે અને તમને ખૂબ એવું સરસ અનુભવાશે. હરે કૃષ્ણ માતાજી. હા. તો એક જ વ્યક્તિની અંદર અત્યારે તો બંને વ્યક્તિની અંદર સારા ગુણો હોય છે અને ખરાબ ગુણો પણ હોય છે. હરે કૃષ્ણ માતાજી. બરોબર. તો કેવી રીતે કે શુદ્ધિકરણની ભક્તિમય સેવાઓ જેમ કે જપ, શાસ્ત્રોનું શ્રવણ, પ્રસાદનો સન્માન, બરોબર. તો આપણે આસુરી ગુણોથી દૂર થવા માટે આ પ્રોસેસ કરવી જોઈએ કે જપ કરવા જોઈએ, બરોબર, ભગવાનને ભોગ લગાવીને ખાવું જોઈએ. અને ખાસ કરીને ભક્તિમય સેવાઓની અંદર આપણા બાળકોને ખાસ જોડવા જોઈએ, બરોબર ને. કેમ કે બાળકો જે આપણું ભવિષ્ય છે, મીન્સ ભાવનાર પેઢી માટે માર્ગદર્શક છે, બરોબર. તો આપણી જે પરિસ્થિતિ અત્યારે હોય, પણ આપણે જ્યારે આ વસ્તુ વિશે જાણીએ, તો બાળકોને અવશ્ય ભગવત ભક્તિમાં લગાવવો જોઈએ, બરોબર. કેમ કે આ સમયની અંદર કેવું છે, જ્યારે કેમ કે અત્યારનો કળિયુગ એવો છે ને કે બહારની જે મીન્સ પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. મીન્સ એવા ખરાબ બાળકોની અંદર પણ નકરા તમોગુણની અંદર જ બાળકો આવતા હોય છે. કેમ કે જાતનું એ જોતા હોય છે, જાતની લોકોની ક્રિયાઓ જોવે છે, બરોબર, જાતના લોકોનું વર્તન કરે છે. તો એ પ્રમાણે એમનામાં ખરાબ ગુણો આવતા હોય છે. તો આપણે અવશ્ય બાળકોને પણ ભગવત ભક્તિમાં લગાવવું જોઈએ અને આપણે પણ એનું જ્ઞાનનું સંવર્ધન કરવું જોઈએ, જેથી આપણે એ લોકોને બતાવી શકીએ. તો આ ખૂબ જ જરૂરી છે. તો આપણે જપ, શ્રવણ અને પ્રસાદ વગેરેનો પ્રસાદ લઈને આપણે આ રીતે આપણી શુદ્ધિકરણ કરી શકીએ. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ. તો હંમેશા દેવી અને આસુરો વચ્ચે તો ઝઘડા તો થતા જ હોય છે, બરોબર ને. તો હંમેશા આપણે એ જોયું પણ કે ક્યારેય આસુરી તત્વો હાવી થતા નથી, બરોબર ને, કે હંમેશા દેવી તત્વોનો જ વિજય થાય છે. આપણે જ્યારે ઇતિહાસ પણ જોઈએ છે, બરોબર, અને વર્તમાનમાં પણ જોઈએ છે કે જ્યારે દેવી ગુણો વાળો જે વ્યક્તિ હોય છે, હંમેશા એની જીત થતી હોય છે. તો આપણે અવશ્ય વિચારવું જોઈએ કે આપણે દેવી ગુણોનો આપણે વિકાસ કરવો જોઈએ.
5મા શ્લોકની અંદર ભગવાન કહે છે દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જનાર હોય છે અને આસુરિક ગુણો બંધનકારક હોય છે. હે પાંડુ પુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દિવ્ય ગુણો સાથે જ જન્મેલો છે. વિચારો કે ભગવાન અહીં આગળ સર્ટિફિકેટ આપે છે. શું કે છે અર્જુનજીને કે તું દેવી ગુણો સાથે જ જન્મેલો છે. એકચ્યુઅલી કેવું છે, અર્જુનજી તો દેવી ગુણોની અંદર છે, પણ ભગવાને એમને યોગ માયાની અંદર મૂક્યા છે. અને ખાસ કરીને આપણા માટે, બરોબર ને? કેમ કે તે વખતે લોકો ભક્તિ સારી રીતે કરી શકતા હતા, પણ કળિયુગની અંદર ભક્તિ ખૂબ જ અઘરી હશે, લોકોના ગુણની અંદર મીન્સ પતન થઈ ગયું હશે. ત્યારે આ લોકો જ્યારે મારા ભક્તો આવશે, બરોબર, ને ભગવાન કહે છે કે મારા પુત્રો છે, બરોબર, મારા દીકરા છે, એટલે ખૂબ જ આપણને પ્રેમ કરે છે. એટલે ભવિષ્યનો વિચાર કરીને અર્જુનજી, અને ભગવાન બી એવું છે કે ભગવાન બી ખૂબ જ પ્રેમ કરે છે, કેમ કે વધારે આપવા માંગે છે. અર્જુનજી પૂછે ના તો પણ વધારે આપવા માંગે છે. તો એટલા માટે કહે છે કે તું દેવી ગુણો સાથે જન્મેલો છે, બરોબર. તો અર્જુનજી તો દેવી ગુણોની અંદર છે, પણ આપણે પણ દેવી ગુણોનો આપણે વિકાસ કરવો જોઈએ, અને આપણે ભગવાનના ધામ તરફ જોવું જોઈએ. અને આસુરી ગુણો છે બંધનકારક છે, બરોબર. તો આસુરી ગુણો એ તમો ગુણની અંદર હોય છે. તમો ગુણની અંદર નીચલી અંદર આપણી પ્રગતિ થાય છે, નીચલી અંદર આપણો જન્મ મળે છે. કદાચ નરક લોકની અંદર પણ આવી શકે છે. તો ચોક્કસ આપણે વિચારવું જોઈએ અને આપણે દિવ્ય ગુણો તરફ જવું જોઈએ. હરે કૃષ્ણ. ભક્તિ જીવન ક્યારે શરૂ કરવું? પ્રહલાદ મહારાજે જન્મ પહેલા જ શરૂઆત કરી હતી. તો આપણે પ્રહલાદ મહારાજ વિશે જાણીએ તો જ્યારે હિરણ્યકશ્યપુ તપ કરતા હોય છે, કઠોર તપ કરતા હોય છે, ત્યારે બધા દેવોને, કેમ કે હિરણ્યકશ્યપુ એ બધા આખા બ્રહ્માંડના રાજા બનવા માટે પ્રયત્ન કરતા હોય છે, બોસ બનવા માટે, બરોબર ને, કે હું દેવોને પણ હરાવવા માટે. ત્યારે દેવોને ચિંતા થાય છે, બરોબર, એ ડરી જાય છે. ત્યારે એવું વિચારે છે કે ત્યારે પ્રહલાદ મહારાજ એમની માતાના ગર્ભની અંદર હોય છે, બરોબર. તો દેવો વિચારે છે કે એની માતા સહિત જો એનો પિતાજી એટલો બધો દૈત્ય છે, ખૂબ ખરાબ છે, બરોબર, કે સ્વર્ગ પ્રાપ્તિ માટે આવી રીતે કઠોર યજ્ઞ કરી રહ્યો છે, અને પોતે રાક્ષસ છે, અસુર છે, બરોબર. તો કદાચ એનો જે દીકરો કે દીકરી જન્મ છે, બરોબર, એ પણ રાક્ષસ થશે, બરોબર, અને આવી રીતે પરેશાની ઊભી કરશે. તો ચાલો ને આપણે એને જન્મતાની સાથે જ એનો વધ કરી નાખીએ. આ માટે બધા દેવો ભેગા થાય છે અને મારવા માટે પ્રયત્ન કરે છે, પણ ત્યારે નારદજી આવી જાય છે અને કહે છે કે તમે વિચારો છો કોણ આવી રહ્યું છે, બરોબર, એ ભગવાનના 12 મહાજનોમાંથી એમના પ્રિય ભક્ત આવી રહ્યા છે, તો તમારે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી, બરોબર. અને પછી દેવોને શાંતિ થાય છે. અને જ્યારે નારદ મુનિ એમની માતાને જ્ઞાન આપે છે, જ્યારે એ ભગવાન પ્રહલાદજી છે, ભગવાનના ભક્ત છે, એમના માતાના ગર્ભમાં હોય છે, ત્યારે ખૂબ સરસ એવું આધ્યાત્મિક જ્ઞાન આવે છે, ભગવત પ્રાપ્તિ માટેનું જ્ઞાન આપે છે, બરોબર. તો પ્રહલાદ મહારાજ છે, તો એ જન્મતાની સાથે જ એમને ભક્તિની શરૂઆત કરી હતી. એવા પણ એક મહાત્મા હતા, બરોબર ને, કે વીર યોદ્ધા હતા, કે જેમને પણ માતાના ગર્ભના રહીને જ્ઞાન મેળવ્યું હતું. હરે કૃષ્ણ. કોઈ જાણે છે? હરે કૃષ્ણ. હરે કોઈ કૃષ્ણ બતાવી શકે છે? પ્રભુજી. હા હા માતાજી. અભિમન્યુ. હા, ખૂબ સરસ માતાજી. જો અભિમન્યુ વિશે આપણે જાણીએ તો એમને જે યુદ્ધ કરવાની જે કળા છે, માતાના ગર્ભમાં રહીને તેમને જાણી હતી. પછી ધ્રુવ મહારાજે 5 વર્ષથી શરૂઆત કરી હતી, બરોબર. તો ધ્રુવ મહારાજે આપણે જોઈએ છે કે, બરોબર, મીન્સ એમના દાદા જેવું મીન્સ મોટું ઐશ્વર્ય મેળવવા માટે, એવું મીન્સ રાજ્ય મેળવવા માટે એમને પ્રયત્ન કર્યો તો 5 વર્ષની શરૂઆત જ એમને ભક્તિની શરૂઆત. તો આપણે જોઈ શકીએ કે ઘણા લોકો એવું વિચારતા હોય કે પછી હવે બધું કામ ધંધો તો અમને ખૂબ છે, કેવી રીતે ભક્તિની અંદર સમય કાઢીએ, પછી અત્યારે રિટાયર થઈશું પછી કરીશું, જ્યારે વૃદ્ધ થઈશું ત્યારે કરીશું. પણ જ્યારે વૃદ્ધ થઈશું, બરોબર, ત્યારે આપણું અવાજ પણ નીકળતો હોય, બરોબર, હલનચલન ના કરી શકતા હોય, આંખેથી દેખાતું ના હોય, કાનેથી સંભળાતું નથી, ક્યારે ભક્તિ કરશું? તો આપણે કરી શકતા નથી. અને બધાને એ જ ડર હોય છે કે જ્યારે ભગત બનશે ત્યારે કામ ન કરે. પણ આપણને વારંવાર ભગવાન બતાવે છે કે જે મારી ભક્તિની અંદર લાગેલો છે, બરોબર ને, જે મારી 12મા અધ્યાયની અંદર કીધું છે, મારી ભક્તિની અંદર લાગેલો છે, એ સકામ કર્મોના ફળથી પણ વંચિત રહેતો નથી. તો ભક્તિ કરવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષ આપણને મળે છે, બરોબર, જે આપણી જરૂરિયાત છે, બરોબર, તો ઓટોમેટિક જ આવે છે. પણ આપણને આપણે જે શુદ્ધ ભક્તો છે, ભગવાનના ભક્તો છે, બરોબર, એવા આચાર્યો જોડે આપણે શ્રવણ કરતા નથી, બરોબર, એટલે આપણને લાગે છે, બરોબર ને. અને કે આપણને એવું લાગે છે કે ભક્ત બની જશે તો શું થશે? તો ભક્ત બનીને તો શું બનાવવા માંગો છો, બરોબર? તો તમે તમારા બાળકને કોઈ એવો ડોન બનાવવા માંગો છો, બરોબર, એવો રાક્ષસી કૃત્ય કરે એવું બનાવવા માંગો છો? તો પછી તમને શું દશા, તમારી શું દશા? તો તમે વિચાર કરી શકો. જયારે બાળક પણ આવું કરતું હોય છે, ત્યારે માતા પિતાને પણ કેટલું બેઠું પડતું હોય છે, બરોબર. તો આપણે હંમેશા એવો પ્રયત્ન કરવો જોઈએ
કે આપણે બાળકને આપણે ભગવત ભક્તિ શરૂઆતથી જ શીખવવી જોઈએ, બરોબર? તો આપણને ઘણીવાર પેલા કવિ બી કહેતા હોય છે કે જન્મ આપજે તો એક વીર આપજે, ક્યાં તો ભક્ત આપજે, બરોબર? કાં તો દાતા આપજે, બરોબર? તો ભક્ત છે એ સૌથી ઉત્તમ કોટીનો છે, બરોબર ને? તો આપણે આપણા બાળકને પણ એવી રીતે ભક્ત બનાવીને એની અંદર સારા ગુણોનો અંદર વિકાસ કરવો જોઈએ. અને હંમેશા આપણે વિચારવું જોઈએ. જો બાળક ભગવાનનું ભક્ત હશે તો આપણે જ્યારે મીન્સ આપણે ઘડપણ હશે ને, ત્યારે આપણા માટે આપણને ઓછી તકલીફ રહેશે. કેમ કે એને બધું જ્ઞાન હશે. ભગવાનનું ભક્ત હશે ને તો ખૂબ જ્ઞાન હોય છે અને સારી રીતે સેવા કરે. જ્યારે ના હોય ને, ત્યારે જે લોકોની શું પરિસ્થિતિ છે, બરોબર? એ આપણે જોઈ શકીએ છીએ, બરોબર? તો આપણે હંમેશા પ્રયત્ન કરવો જોઈએ. હરે કૃષ્ણ માતાજી. 7મા શ્લોકમાં કહે છે, જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓ નથી પવિત્ર, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું, બરોબર? એક તો એનાની અંદર જે આસુરી લોકો હોય છે, બરોબર? એમને ખબર જ નથી હોતી અજ્ઞાન લીધે કે શું કરવું જોઈએ, ના કરવું જોઈએ. આપણે જોઈએ છે, બરોબર? કે આજે આતંકવાદીઓ છે એવું અધમ કૃત્ય કરી રહ્યા છે, બરોબર? કે લોકોને મારી રહ્યા છે, નિર્દોષ લોકોને મારી રહ્યા છે. પછી એવી રીતે અમુક મનુષ્ય છે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે જાનવરને મારી રહ્યા છે. પોતે ભોગવિલાસ કરવા માટે બળાત્કાર કરી રહ્યા છે, લોકોનું ધન લૂંટી રહ્યા છે, બરોબર? તો એની પ્રગતિ મીન્સ એનું જે નેક્સ્ટ જન્મ શું થવાનો છે, બાય બર્થ નેક્સ્ટ જન્મ શું થવાનો છે? ઘણીવાર કેવું છે કે આગલા જન્મના સારા કર્મો કરેલા હોય અને તે સમયે કરંટની અંદર કેવું સારું થોડું ભોગવતા હોય, બરોબર? એટલે આપણને એવું લાગે છે કે જો કેટલું ખરાબ કર્મ કરે છે, પણ આ રીતે છે. પણ એ કદાચ ઘણા લોકોને તમે જોયું છે, બરોબર ને? અ, કે જે પાપ છે, બરોબર ને, એ છાપરે ચડીને પુકારે, એવું આપણે કહેતા હોય છે, આપણી કહેવત છે, બરોબર? તો એ બધા પાપો જ્યારે ભેગા થઈ જાય અને ઘણીવાર આપણને એ પણ ઘણીવાર વારંવાર આપણને લોકો જોડે સાંભળતા હોય છે કે પાપનો ઘડો છે મોભે જઈને ફૂટે, બરોબર ને? તો આવું આપણે વારંવાર જાણતા છીએ લોકોથી. તો અને ઘણા લોકોને આપણે ભૌતિક જગતની અંદર પણ આવું અનુભવતા આપણે જોઈએ છે કે જે દુઃખ વેઠતા હોય છે, જે એના પોતે કરેલા પાપોનો અને ઘણીવાર આપણી જોડે પશ્ચાતાપ પણ કરતા હોય છે, બરોબર ને? કે મેં લોકોનું ઘણું ખોટું કર્યું હતું, ઘણું ખરાબ કર્યું હતું, એને લીધે અત્યારે મારે આવી પરિસ્થિતિ વેઠવી પડે છે. તો આ લોકોની અંદર પવિત્રતા નથી હોતી, એનું આચરણ પણ સારું નથી હોતું અને એનામાં સત્ય પણ જોવા નથી મળતું. તો આસુરી વ્યક્તિની અંદર આપણે આ વસ્તુ જાણી શકીએ. આપણને ભગવાન એટલા માટે આ બધું બતાવવા માંગે છે કેમ કે આપણે એને જાણી શકીએ, એને ઓળખી શકીએ અને આપણે એ પ્રમાણે આવા ખરાબ ગુણોથી આપણે દૂર રહી શકીએ. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ 8મા શ્લોકમાં કહે છે કે તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમ કરનાર કોઈ ભગવાન નથી. તેમનું કહેવું છે કે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. તેઓ કહે છે, શું કહે છે? જગત મિથ્યા છે, બરોબર ને? કે એકચ્યુઅલી જગત મિથ્યા નથી, બરોબર ને? જગત તો ભગવાને બનાવેલું છે, સર્જન કરેલું છે જીવો માટે, બરોબર? અને હા, જગત મિથ્યા નથી, પણ જગત અશાશ્વત છે, બરોબર? શાશ્વત નથી. કેમ કે બ્રહ્માજીનો જ્યારે દિવસ પૂરો થાય ત્યારે અને મીન્સ બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય છે ત્યારે પ્રલય આવતો હોય છે અને નાશ પામતું હોય છે, બરોબર? પણ એમને એ જ્ઞાન હોતું નથી. પછી બીજું કે છે કે જગત કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે. એટલે કે આજે જે અત્યારે સૃષ્ટિનું સર્જન થયું છે એ બધું મીન્સ વાસનાથી થયું છે, બરોબર? વાસનાથી એટલે કે આપણે બાળકો પેદા કરીએ અને પછી આપણે એના બાળકો આવે, એના બાળકો આવે, આવી રીતે ઉત્પન્ન થયું છે, બરોબર? તો એ તો ખાલી તમે જીવોની વિશે વિચારો, બરોબર? કે આવી રીતે પણ તો સૂર્યચંદ્ર બી કામેચ્છાથી ઉભા થયેલા છે, બરોબર? કે આ બધું જે પ્રકૃતિ બીજી બની છે એ બી કામેચ્છાથી છે. તો એ વસ્તુ વિશે આ લોકોને જ્ઞાન હોતું નથી, બરોબર ને? એટલે આ એવું કહે છે કે જગત મિથ્યા છે, બરોબર? પણ જગત મિથ્યા નથી, પણ અશાશ્વત છે, બરોબર? જ્યારે બ્રહ્માજીનો દિવસ પૂરો થાય કે બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય ત્યારે નાશ થાય છે. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ માતાજી. હરે કૃષ્ણ. હા. આવા નિષ્કર્ષોને અનુસરનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર અને ભયાવહ કાર્યોમાં પ્રવેલા રહે છે જે જગતના વિનાશ માટે હોય છે, બરોબર ને? જોઈએ છે આપણે બધા આતંકવાદીઓને એવા બધા વૈજ્ઞાનિકો સાયન્ટિસ્ટો, બરોબર ને? મોટા મોટા બોમ્બ બનાવે છે, બરોબર? અને વધ કરે છે, બરોબર? અને એમને પણ અમુક એટલી બધી આસુરી વ્યક્તિ અંદર ભાવ હોય છે કે એમને એવું કરવામાં પણ આનંદ લેતા હોય છે, બરોબર? તો લોકોની આવી પરિસ્થિતિ પણ પોતાની શું પડતી થશે, શું તકલીફ થશે એ ક્યારેય વિચારતા નથી, બરોબર? તો આત્મજ્ઞાન એટલે પોતાનું જે જ્ઞાન ગુમાવી બેઠા છે. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ. ના ના, પ્રીવિયસ કરો માતાજી. અચ્છા. હા, નેક્સ્ટ. હા, બસ ઓકે માતાજી. હરે કૃષ્ણ. મિથ્યા અહંકાર, બળ, દર્પ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં
તથા બીજાઓના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા હોય છે. બરોબર, આ લોકો કેમ આવું કરે છે? બરોબર ને, કે પોતે જાણતા નથી કે મમ્મી વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન, અને ભગવાન સર્વના હૃદયમાં રહેલા છે. બરોબર, એ વિશે એમને જ્ઞાન નથી. બરોબર, અને ભગવાનની પણ ઈર્ષા કરે. બરોબર, ભગવાન જોઈએ આપણે કેવા રાવણ છે ને એ બધા. બરોબર ને, કેટલા બધા જ્ઞાની હતા. બરોબર, પણ જ્ઞાન પૂરતું થોડું છે. બરાબર, જે દેવી ગુણો છે તો ખૂબ જ્ઞાની હતો, પણ પછી શું કરે છે? ભગવાનની ઈર્ષા કરે છે. હિરણ્યકશ્યપ છે, ભગવાનની ઈર્ષા કરે છે. બરોબર, તો શું કરે છે એ લોકો? કે વાસ્તવિક ધર્મની નિંદા કરે છે. બરોબર, ભગવાન શા માટે આવે છે? ભગવાન તો એ લોકો નાશ કરવા માટે. ભગવાન પવિત્રાણાય સાધુના વિનાશાય છે નિષ્ઠતાન ધર્મ સંસ્થાપના થાય સંભવામ યુગે યુગે. બરોબર, તો ભગવાન તો ધર્મની સ્થાપના કરવા માટે છે અને ભક્તોનો ઉદ્ધાર કરવા માટે છે, અને વાસ્તવિક ધર્મની નિંદા કરે છે. બરોબર, એટલે જે સાચો ધર્મ છે, બરોબર, ભગવાનની ભક્તિ છે. બરોબર, ભગવાન વિશે જાણવું છે, એની હંમેશા એ નિંદા કરતા હોય છે. હરે કૃષ્ણ. નેક્સ્ટ માતાજી. હે કુંતી પુત્ર, આવા મનુષ્યો આસુરીઓનીમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે. જો ભગવાન શું કહે છે કે આવા મનુષ્યો વારંવાર જન્મ લે છે. બરોબર, અને ક્યારેય મારી સાથે નહીં હતા, કેમ કે આ કૃત્યો તેના હોય છે કે એકવાર અંદર ફસાઈ જાય છે પછી એ જેવી રીતે બિલકુલ નીચેની નીચે યુનિની અંદર જતો હોય છે. બરોબર ને, તો એ વારંવાર જન્મ મૃત્યુ જન્મ મૃત્યુ જન્મ મૃત્યુ. બરોબર, અને જન્મ મૃત્યુ જરા વ્યાધિની પીડા શું છે એ આપણને ભગવાને આપણને વિસ્તૃત રૂપની અંદર આપણને આગળ પણ બતાવ્યું છે. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ 21મા શ્લોકમાં ભગવાન કહે છે, આ નરકના 3 દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. દરેક સાણા મનુષ્ય તેનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. બરોબર, કામ. બરોબર, કામ, ક્રોધ અને લોભ. કામ એટલે વાસના. બરોબર, ઈચ્છાઓ, અવિરત ઈચ્છાઓ. અને ક્રોધ, ગુસ્સો. લોભ એટલે લાલચ. બરોબર ને, તો આ તો કામ, ક્રોધ અને લોભ એટલે મીન્સ નરક સુધી લઈ જાય. મીન્સ આપણી પડતી થઈ જાય, કેમ કે ઈચ્છાઓથી લાગીએ અને ક્રોધથી લાગીએ તો આપણે ઘણું બધું નુકસાન કરતા હોય છે. મીન્સ એવા આપણે કર્મો, એવા ખરાબ કર્મોની અંદર લાગતા હોય છે, જે આપણાની અંદર આસુરી ગુણો પ્રગટ કરે. તો એ આપણને કેમ કે આપણી વારંવાર જો આસુરી ગુણો છે તો આપણી વારંવાર પડતી થશે. બરોબર, વારંવાર જન્મ મૃત્યુ થશે અને અધમ યોનિ. તો આત્માનું શું થાય છે? પતન થાય છે, ક્યારેય ભગવત ધામ સુધી પહોંચતો નથી. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ. બરોબર, તો જોઈએ ઉદાહરણ કે આપણે જયારે દ્રૌપદી કામ હતો, વાસના હતી. બરોબર, વાસનાથી તો દ્રૌપદીને નિર્વસ્ત્ર કરવાની જે આ લોકોએ કોશિશ કરી. બરોબર, કોને? કૌરવોએ કરી. તો એ વાસના છે. બરોબર, તો વાસના તરીકે જેને નેક્સ્ટ માતાજી. તો પાંડવો પ્રત્યે એમને શું હતું? ગુસ્સો હતો. બરોબર, ક્રોધ હતો. બરોબર, ક્રોધ હતો એટલે ભીમને કે જેના લાડુ આપવામાં મારવાની કોશિશ કરી. વર્ણાવ્રતની અંદર એ લોકોને સળગાવવાની કોશિશ કરી મારવા માટે. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ. પછી એમને લોભ હતો. શેનો લોભ હતો? તો એને હસ્તિનાપુર મેળવવું હતું, એને ઇન્દ્રપ્રસ્થ મેળવવું હતું, રાજ્ય મેળવવું હતું. એ પ્રકારનો લોભ હતો. અને પછી શું થયું કે બરોબર ને, બધા જ 100 પાંડવોનો વધ થયો, એમનો નાશ થયો. તો આ જે કામ, ક્રોધ અને લોભ છે એ નરકના 3 દ્વાર છે. તો આપણે ભગવાન શું કહે? સાણા મનુષ્ય. હવે જો આપણને જ્ઞાન મળ્યું છે, આપણે જાણ્યું છે, તો આ વસ્તુથી આપણે હંમેશા દૂર રહેવું જોઈએ. પ્રભુપાદજી આપણને મનુષ્યની ખામીઓ વિશે આપણને બતાવે છે. બરોબર, તો શું કરે છે? તો મનુષ્ય મીન્સ ભૂલો કરે છે. બરોબર, વારંવાર ભૂલો કરે છે અને ભ્રમિત થઈ જાય છે. બરોબર, લોકોની વાતોની અંદર આવી જાય છે. બરોબર, અપૂર્ણ ઇન્દ્રિયો. બરોબર ને, આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે. બરોબર, આપણે નથી જોઈ શકતા. બરોબર, કોઈ આપણને જૂઠું કહી દે, બરોબર ને, તોય આપણે માની લઈએ ઇન્દ્રિયો પૂર્ણ છે. જ્યારે પૂર્ણ ઇન્દ્રિયો હોય, બરોબર, તો સામેવાળો વ્યક્તિ શું કહે છે એ આપણે જાણી શકતા હોય છે. બરોબર, જ્યારે દેવી ગુણોની અંદર હોય તો અમુકની શક્તિ હોય છે. બરોબર, કે એ મનુષ્યના હાવભાવ પરથી એનું મનની શું પરિસ્થિતિ એ પણ જાણી શકતા હોય છે. બરોબર, તો આપણી મનુષ્યની જે ઇન્દ્રિયો છે અપૂર્ણ હોય છે. અને અન્યને છેતરવાની વૃત્તિ. બરોબર ને, અન્યને છેતરવાની વૃત્તિ તો આપણે સારી રીતે જાણીએ છીએ. પોતે ગમે તે મેળવવા માટે ગમે તે રીતે એવી રીતે લોકોને છેતરતો જ હોય છે. બરોબર, તો આજે મનુષ્યની 4 ખામીઓ છે. બરોબર, આપણે એને બરોબર જાણી લેવી જોઈએ. બરોબર ને, કેમ કે સામેવાળો મનુષ્ય કેવું છે કે ગમે તે જ્યારે વર્તન કરતો હોય. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ. તો આપણે આ જ્ઞાન કેમ લેવું જોઈએ? ભગવદ્ ગીતા કેમ જાણવી જોઈએ? બરોબર ને, અને ભગવદ્ ગીતા માટે આપણે કેમ પ્રયત્ન કરવો જોઈએ? ભગવદ્ ગીતાને કેમ સમજવી જોઈએ? બરોબર, અને કેમ જીવનમાં ઉતારવી છે? કેમ એનું આચરણ એ પ્રમાણે આચરણ કરવું જોઈએ? તો એના વિશે ભગવાન આપણે બતાવે છે.
કે સત્યયુગની અંદર જુદા જુદા ગ્રહો પર વરાહદેવ અને હિરણ્યકશ્યપ હતા, બરોબર ને? તો જ્યારે આસુરી તત્વો એ બીજા ગ્રહ પર રહેતા હતા અને જે દેવી તત્વો પણ બીજા ગ્રહ પર રહેતા હતા, એટલે અલગ અલગ જગ્યાએ રહેતા હતા. નેક્સ્ટ માતાજી, હરે કૃષ્ણ. ત્રેતાયુગની અંદર જુદા જુદા દેશમાં રહેતા હતા. રામ અને રાવણ, રામ છે અયોધ્યાની અંદર ભારતમાં રહેતા હતા, જ્યારે રાવણ છે લંકાની અંદર રહેતા હતા, એટલે અલગ અલગ દેશમાં રહેતા હતા, બરોબર? જે દેવી અને આસુરી તત્વો. નેક્સ્ટ દ્વાપર યુગની અંદર આ જે આસુરી તત્વો એક જ પરિવારની અંદર આવ્યા, પાંડવો અને કૌરવ. પાંડવો જે દેવી દેવી ગુણો ધરાવતા હતા, બરોબર ને? અને જે કૌરવો છે આસુરી ગુણો ધરાવતા હતા, બરોબર? તો એક જ કુટુંબની અંદર જે બંને ગુણો આવી ગયા, બરોબર? અને અત્યારે કળિયુગ છે, બરોબર? તો કળિયુગની અંદર પરિસ્થિતિ શું છે, બરોબર? તો કળિયુગની અંદર અત્યારે કેવું છે, કળિયુગની અંદર એક જ વ્યક્તિની અંદર જે આસુરી અને દેવી ગુણો, બરોબર ને? આપણની અંદર, બરોબર, આપણની અંદર ગુસ્સો આવતો હોય, આપણને કોઈને મેળવી લેવાની ઈચ્છા થતી હોય, બરોબર ને? પછી બરોબર કોઈનું ધન પડાઈ લેવું, લોભ આવતો હોય, બરોબર? તો એ આસુરી ગુણો છે. પછી સારા ગુણો છે, બરોબર? કે આપણે સત્ય બી બોલતા હોય, પવિત્રતા બી રાખવાનો પ્રયત્ન કરતા હોય, બરોબર? પછી ખોટો દેખાડો ના કરતા હોય, બરોબર? આપણી સરળતા હોય, તો આપણાની અંદર જે સારા ગુણો પણ હોય, બરોબર ને? તો ખરાબ ગુણો અને સારા ગુણો અંદર આપણાની પોતાની અંદર જ હોય છે. તો આપણે વિચારવું જોઈએ કે કેટલી જરૂરી છે ભગવદ્ ગીતા, બરોબર? તો જ્યાં સુધી આપણે ભગવદ્ ગીતાના શરણે નથી આવતા, બરોબર, અને આવી રીતે જ્યારે પ્રભુપાદ જેવા શુદ્ધ ભક્તોની કૃપાથી આપણે જ્યારે આ સિસ્ટમેટિક ભગવદ્ ગીતાનો અભ્યાસ નથી કરી શકતા, બરોબર, તો બીજા બધા ક્લાસ ચાલતા હોય તેની અંદર આવી રીતે ડિટેલમાં નથી બતાવવામાં આવતું, બરોબર? પણ આપણે જે ભગવાનના ભક્તો બી એટલા દયાળુ છે, બરોબર, જે રીતે ભગવાન આપણા પર દયા કરે છે, બરોબર, વારંવાર આપણને જે શ્રેષ્ઠ આપવાની કોશિશ કરે છે, એવી રીતે ભગવાનના ભક્તો પણ ખૂબ જ મહેનત કરે છે, બરોબર? આ જે સ્લાઇડ બનાવવા માટે એટલી બધી મહેનત કરે છે, બરોબર, અને જે સેવા આપે છે, બિલકુલ મીન્સ બિલકુલ મીન્સ શરણાગત ભગવાનને થઈને ખૂબ સરસ રીતે. અને એ લોકો આપણે વિચાર કરી શકીએ કે જ્યારે ભગવાન વિશે આપણે જ્યારે વિચારીએ, બરોબર, સમય વિશે વિચારતા હોય, તો ભગવાન અવશ્ય સમય સેટ કરે છે, બરોબર? ક્યારે એવું નહીં, જ્યારે તમે કલ્પના કરીએ છીએ કદાચ ભગવદ્ ગીતા શીખવા માટેની, બરોબર, કે મીન્સ મનમાં વિચાર લાયા છે, બરોબર, કે ભગવદ્ ગીતા અમને ભગવદ્ ગીતાનું જ્ઞાન મળે, બરોબર, પણ ભગવાને કેવી વ્યવસ્થા કરી, બરોબર, છેક આપણને મીન્સ ઘર સુધી પહોંચાડી દીધી, બરોબર ને? જે ભગવાનના ભક્તોની કૃપાથી આપણે ઘર સુધી, બરોબર, આપણે મંદિરે નથી જઈ શકતા કેમ કે આપણે નોકરીની અંદર લાગેલા છે, પછી આપણે કોઈ કથાઓની અંદર નથી જઈ શકતા, બરોબર, તો આપણે એવી રીતે લાગેલા છે, બરોબર, આપણી ક્રિયાની અંદર. પણ ભગવાન એટલા બધા દયાળુ છે, બરોબર, એમના ભક્તો પણ એટલા બધા દયાળુ છે કે ભગવદ્ ગીતાને આપણને આપણા ઘર સુધી પહોંચાડી. અત્યારે કેવી કૃપા છે કે તમે પણ અહીં બેઠા બેઠા સેવા લઈ રહ્યા છો અને અમે પણ ભગવાનની કૃપાથી અહીં આગળ બેઠા બેઠા સેવા લઈ રહ્યા છો. તો આ કઈ જેવી તેવી નથી, એમ, બરોબર, કે આપણે હું ઈચ્છા કરી છે, તમે ઈચ્છા કરી છે ભગવાનની સેવા કરવાની, તો આ બધું શક્ય છે, બરોબર? તો હું તમને પણ કહું છું, થોડીક ઈચ્છા કરો, બરોબર, થોડુંક જપ કરવાની પ્રયત્ન કરો, બરોબર, ભગવદ્ ગીતાનો ક્લાસ એટેન્ડ કરવાની કોશિશ કરો, વારંવાર એટેન્ડ કરો, ના સમજ પડે તો કોઈને પૂછો, ભગવાનના ભક્તોનો સંગ કરો. ધીમે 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 જેવી રીતે પ્રોગ્રેસ કરશો ને, તો ખૂબ સરસ એવું સમજાશે. અને ભગવાન તો ક્યારેય મીન્સ ટેમ્પરી આપવા નથી માંગતા. ભગવાન તો દરેકને કહે છે કે સચ્ચિદાનંદ સ્વરૂપ સાક્ષાત પામો, બરોબર ને? એ માટે આપવાના માટે વારંવાર કહેતા હોય છે, બરોબર? તો આપણે હંમેશા એ માટે પ્રયત્ન કરવો જોઈએ. એટલે કે એકચ્યુઅલી કેવું છે, આપણા જે દુર્ગુણો છે, બરોબર, દુર્ગુણો હંમેશા કેવું છે, પરિસ્થિતિ એવી છે કે અ કોઈ બી બાંધેલો માણસ છે, બરોબર ને, એ બીજા કોઈ બાંધેલા માણસને છોડી ના શકે, બરોબર? તો એના માટે શું જરૂરી છે કે એક છૂટો મનુષ્ય હોવો, છૂટો માણસ હોવો જરૂરી છે, બરોબર? હવે ઘણીવાર કેવું છે, આપણને આપણા શરીર પ્રત્યે એટલી બધી લાગણી હોય છે, બરોબર, તો આપણે પોતાના ગુણો છે, બરોબર ને, પોતે નથી સમજી શકતા, બરોબર ને? પોતે નથી સમજી શકતા. પણ જ્યારે ભક્તોના સંઘની અંદર આવીએ ત્યારે આપણને જાણી શકીએ, બરોબર, આપણા જ્યારે ખરાબ ગુણો હોય, ગમે તે હોય, તો આપણને જ્યારે ભક્તો ખરા ને, ભક્તા એટલો ભગવાન કરતો મીન્સ ખૂબ દયાળુ હોય છે, બરોબર? તો આપણી અંદર જે મીન્સ ખરાબ જે ગુણો છે એના આપણને કરે કે પ્રભુજી, માતાજી, આ વસ્તુથી આપણે દૂર રહેવું જોઈએ, પ્રભુજી, માતાજી, આપણે આ પ્રમાણે કરવું જોઈએ. ખૂબ સરસ આપણને સમજાવતા હોય છે. તો આપણે જે મુખવટો પહેર્યો છે, બરોબર, કે હું જ જ્ઞાની છું, કે મને બધું જ્ઞાન છે, બધા કદાચ શ્લોકો આવડતા હોય, બરોબર, ભગવદ્ ગીતા બી મોઢે આવડતી હોય, બોલી પણ શકતા હોય, સારી રીતે પ્રીચિંગ કરી શકતા હોય, પણ આપણી અંદર જ્યારે આ ગુણોનો વિકાસ ના થાય તો બધું મિથ્યા થઈ જાય, મીન્સ બિનજરૂરી થઈ જાય. તો આપણે ચોક્કસ જેના માટે આપણે મહેનત કરી રહ્યા છે, તો એ વિશે આપણે ચોક્કસ જાણવું જોઈએ અને આપણા જે આસુરી ગુણો છે એનાથી દૂર રહેવું જોઈએ અને સારા ગુણો તરફ આપણે જવું જોઈએ. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ, બરોબર, ગુડ હેબિટ, બેડ હેબિટ, બરોબર. તો હરે કૃષ્ણ, કે જે ખરાબ ગુણોની અંદર એ હંમેશા ગુસ્સાની અંદર હોય છે, પેલા આનંદ અંદર હોય છે. તો યુગ પ્રમાણે વાત કરી છે, જે આપણે જાણી ગયા, બરોબર ને, કે સત્ય યુગની અંદર
વરાહદેવ બીજા ગ્રહ પર હતા અને દાનવની અંદર હિરણ્યકશ્યપ હતા અને જુદા જુદા ગ્રહ પર હતા. ત્રેતાયુગની રામ અને રાવણ હતા. રામ દેવ હતા અને દાનવ હતા અને અલગ અલગ દેશની અંદર. દ્વાપરની અંદર પાંડવો દેવી હતા, દેવી પ્રકૃતિ વાળા હતા અને કૌરવો આસુરી પ્રકૃતિ દાનવ હતા, તો એક જ કુટુંબ હતા. અને કળિયુગની અંદર નમ્રતાની મદદ કરવી, સહનશીલતા, બરોબર. તો આપણને નમ્રતા હોય છે, આપણે લોકોને મદદ કરતા હોય છે, સહનશીલતા પણ આપણામાં હોય છે, બરોબર ને. તો આપણામાં સારા ગુણો હોય છે, પણ ખરાબ ગુણો કયા હોય છે? ક્રોધ, લોભ, ઈર્ષા, વાસના, સામાન્ય, બરોબર ને. તો એ બધા આપણા ખરાબ ગુણો હોય છે, તો એ એક જ વ્યક્તિની અંદર હોય છે. તો આપણે ચોક્કસ જયારે આપણે ભગવદ્ ગીતાનું શરણ લીધું, બરોબર, તો આ વસ્તુ આપણે જાણી શકતા, બરોબર ને. બાકી અત્યાર સુધી આપણે નથી જાણી શકતા. હરે કૃષ્ણ માતાજી. નેક્સ્ટ. હરે કૃષ્ણ. 22મા શ્લોકની અંદર ભગવાન કહે છે, હે કુંતી પુત્ર, જે મનુષ્ય આ નરકના 3 દ્વારથી બચી ગયેલો હોય છે, તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિ પામે છે, બરોબર. તો કામ, ક્રોધ અને લોભ, બરોબર ને, જે છોડે છે, બરોબર, એ પ્રામાણિક બને છે, બરોબર ને, ક્રોધ છોડે છે, બરોબર. પણ એ બધું છોડવું કેવું છે? ભગવાનને ધીમે ધીમે એનું શરણ લેવાથી શક્ય છે, બરોબર ને. બાકી જ્યાં સુધી નથી શરણ નથી લેતા, ભગવાન તરફી નથી જતા, તો જે આ વસ્તુથી આપણે ક્યારેય નથી દૂર ભાગી શકતા, બરોબર. તો આપણે હંમેશા વિચાર કરવો જોઈએ. અને જ્યારે આનાથી દૂર થાય છે, તો શું કરે છે? આ વસ્તુથી દૂર હોય છે ત્યારે આત્મ સાક્ષાત્કાર માટે કાર્ય કરે છે, પ્રયત્ન કરે છે અને પરમ ગતિને પામે છે. એટલે પરમ ગતિ એટલે ભગવાનના ધામને પામે છે. હરે કૃષ્ણ. બરોબર. તો અત્યારના લોકો કેવા છે, બરોબર? અત્યારના લોકો કેવા છે? પેલા વોટ્સએપ યુનિવર્સિટી વાળા, વોટ્સએપની અંદર કોઈ મેસેજ ફોરવર્ડ કરી દીધો, બરોબર, તો એની અંદર એ સાચું માનીને સ્વીકાર લે. એટલે ગૂગલ યુનિવર્સિટી વાળા, બરોબર ને. અને શાસ્ત્રોના શરણે જતા નથી, શાસ્ત્રોમાં માનતા નથી, બરોબર. તો પદ્મ પુરાણની અંદર શિવજી કહે છે કે જે લોકો શાસ્ત્રમાં નથી માનતા એ નરક યુગની અંદર નરકની અંદર જાય છે, બરોબર. પછી બીજું પણ ભગવાને આ પાછળના જે અંદર કીધું કે જે જે શાસ્ત્રની અંદર વિશ્વાસ નથી કરતો ને, એને મીન્સ આ જન્મમાં પણ એને સુખ નથી કે આવતા જન્મમાં પણ હંમેશા દુઃખી રહે છે, બરોબર. તો આપણે અવશ્ય વિચારવું જોઈએ, હંમેશા શાસ્ત્રો પર વિશ્વાસ કરવો જોઈએ. કેમ કે જે શાસ્ત્રો છે એ આપણો ઇતિહાસ છે, બરોબર ને. શાસ્ત્રો એ મિથ નથી, આપણો ઇતિહાસ છે. અને આપણે ઇતિહાસ તરીકે આપણી હિસ્ટ્રી છે. આપણા જે આપણે ગુરુ પરંપરા સુધી આપણે જોઈએ છે કે બધા જે શાસ્ત્રો લખ્યા છે એ બધા આપણા ગુરુઓથી માંડીને જે મહાપુરુષો છે, બરોબર, અને ભગવાન સુધી, બરોબર, એમનું શાસ્ત્રોની અંદર એમનો ઇતિહાસનું આપણને વર્ણન થયેલું છે. તો આપણે ઇતિહાસ તરીકે આપણો પોતાનો ઇતિહાસ છે, બરોબર, અને સનાતન ધર્મનો ઇતિહાસ છે. તો એ વિશે એ બાબતે જાણીને આપણે શાસ્ત્રોમાં ચોક્કસ વિશ્વાસ કરવો જોઈએ, બરોબર. જો શાસ્ત્રોમાં ના વિશ્વાસ કરશો તો તમારી શું પડતી થશે એ વિચારી શકો છો. એટલે મીન્સ ભગવાને આપણને એવું સરસ જ્ઞાન આપ્યું છે, તો આપણને આપણી પ્રોગ્રેસને આપણને ખ્યાલ આવશે. તો ચોક્કસ શાસ્ત્રોમાં વિશ્વાસ કરવો જોઈએ. નેક્સ્ટ માતાજી. 23મા શ્લોકમાં, જે મનુષ્ય શાસ્ત્રોના આદેશની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો કે નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો, બરોબર. તો નથી એને સુખ હોતું કે નથી સિદ્ધિ હોતી, બરોબર, નથી એની ગતિ હોતી, બરોબર. તો જે શાસ્ત્રોમાં નથી માનતા, બરોબર ને, તો એ લોકોનું આપણે જીવન જોઈ શકીએ છીએ કેવી રીતે જીવતા હોય છે. શું કરવું ના કરવું એમને કોઈને ખબર જ નથી હોતી, બરોબર. મન ફાવે એમ વર્તન કરતા હોય છે અને મન ફાવે એમ પછી એવું વેઠતા હોય છે, મીન્સ દુઃખ પણ વેઠતા હોય છે, બરોબર. તો એમને સિદ્ધિ પણ નથી મળતી અને ભગવાનનું ધામ પણ નથી મળતું. તો આપણે ચોક્કસ શાસ્ત્રોનો અભ્યાસ આપણે કરવો જોઈએ અને એમાં પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ. નેક્સ્ટ માતાજી. હરે કૃષ્ણ. બરોબર. તો 24મા શ્લોકની અંદર ભગવાન કહે છે, તેથી મનુષ્ય શાસ્ત્રોના નિયમોનો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ જેથી તે કર્મ ક્રમે ઉન્નતિ પામી શકે, બરોબર ને. તો શાસ્ત્રો પર વિશ્વાસ કરવો જોઈએ. બાજુનું ચિત્ર છે, જોઈ રહ્યા છે આપણે, બરોબર ને, કે ભગવાન અને બલરામજી, ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી સાંદીપની ઋષિ જોડેથી જ્ઞાન લઈ રહ્યા છે, બરોબર. તો ભગવાન પણ આપણને બતાવી રહ્યા છે કે શું બતાવી રહ્યા છે? કે સદગુરુના શરણે જવું જોઈએ, બરોબર ને. કેમ કે ઘણા લોકો ભગવાન બનવાની કોશિશ કરતા હોય છે, બરોબર ને. તો મીન્સ એના માટે જ્ઞાન છે, બરોબર, કે ભગવાન પણ મીન્સ શરણે જતા હોય છે, બરોબર. એમ તો ભગવાન તો આપણને પહેલા પણ બતાવી કે વૈદેશ સર્વે હમે વિદ્યાંત વિદ્યામ ચાહમ, બરોબર ને. વેદોનો જ્ઞાતા પણ હું છું, હું સંકલન કરતા હું છું, બરોબર. અને વેદોને અંદર જાણવા પણ યોગ્ય છે. પણ શું કહે છે? યદિ આચરતી શ્રેષ્ઠ, મીન્સ જેવી રીતે શ્રેષ્ઠ મનુષ્ય જ્યારે આચરણ કરે છે એ પ્રમાણે પાછળના લોકો
આચરણ કરતા હોય છે. એટલે ભગવાન અહીં પણ એ પણ બતાવવા માંગે છે. આપણે જો આસુરી ગુણો વાળા છે, આસુરી પ્રમાણે વર્તન કરતા હોય છે, તો બાળકોની અંદર પણ એવા ગુણો આવશે, બરોબર. અને એવા ગુણો આવશે તો કુળનો નાશ થવાની અને એમનો પણ નાશ થવાની, એમનો પણ દુઃખ વેઠવાની બધી પૂરેપૂરી સંભાવના છે, બરોબર. તો અહીંયા આગળ આપણને ભગવાન એ ચોક્કસ કહે છે કે આપણે સદગુરુના શરણે જવું જોઈએ, બરોબર ને. અને એમના તરફ એમની પાસેથી દીક્ષા પણ લેવી જોઈએ, એમના ભક્ત બનવું જોઈએ. તો આપણને ભગવાન એ પણ બતાવી રહ્યા છે, કેમ કે શાસ્ત્રોનો જ્યારે ડિટેલમાં અભ્યાસ કરવો હોય તો આપણે ચોક્કસ શરણાગતિ ગુરુની લેવી પડે, અને શાસ્ત્રો વિશે એ જ આપણને બતાવી શકે છે. અને સારું, કેમ કે એ ગુરુ પરંપરાની અંદર આવ્યા છે, એટલે કે જે એઝ ઇટ ઇઝ ભગવાન પાસેથી જે જાણ્યું છે, ગુરુ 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 એમની પરંપરાની અંદર એ પ્રમાણે આપણને આપતા હોય છે. તો ચોક્કસ આપણે એ પ્રમાણે કર્મ કરવું જોઈએ અને આપણી પ્રગતિ કરવી. હરે કૃષ્ણ. આપણા બધાની અંદર રાક્ષસ છે, જેમ કે કામ, વાસના, ક્રોધ, લોભ, મોહ, બરોબર. તેને કેવી રીતે દૂર કરી શકાય? તો આપણી શરૂઆત આપણી ચેન્ટિંગ થી શરૂ થાય છે, બરોબર. તો આપણે હંમેશા જપ માળા કરવી જોઈએ. કેવી રીતે માળા કરવી જોઈએ? જો પહેલા આપણે જપ માળા કરીશું તો આપણને બધું છે ને, કે જે આપણે જે કામ કરેલું છે ને, જે ખરાબ કામ કરેલું છે એવું આપણને તરત યાદ આવે, બરોબર ને. હા, પણ ધીમે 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 પણ તો આપણે છોડવાનું નથી, બરોબર. ધીમે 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 પછી માળા કરશું ને એટલે આપણું મન સ્થિર થશે. પછી ધીમે ધીમે આપણે આપણા મનને કેવું છે કે જે ભગવાનના એક એક શબ્દ બોલીએ છે ને એની અંદર આપણે આપણા કાન લગાવવાના, બરોબર. આપણી વાણીની બિલકુલ સિંક્રોનાઇઝ થશે, તો મન કંટ્રોલ થશે, બરોબર. અને ભગવાનનો પ્રસાદ લેશો ને એટલે આપણને જે આ વિકારના ગુણો છે, બરોબર, જે દુર્ગુણો, કામ, મીન્સ ક્રોધ છે, બરોબર ને, ઈચ્છાઓ, અવિરત ઈચ્છાઓ, ક્રોધ છે, તો ભગવાનનો સાત્વિક ખોરાક લેશું ને આપણે, તો સાત્વિક ખોરાક લેશું તો અવશ્ય આપણી જે ઇન્દ્રિયો છે એ પણ મર્યાદાની અંદર રહે છે, બરોબર ને. તો આવી રીતે આપણે આ વસ્તુને દૂર કરી શકીએ. બાકી કોઈ રસ્તો નથી, બરોબર ને. એ કોઈ મેડિટેશન કરીને કે હું તરત સંન્યાસ લઈને બધું છોડી શકું, પણ આ વસ્તુ નથી કરી શકતા. અને એમનું પતન થાય છે અને પાછા એવી વસ્તુની અંદર લાગી જાય છે. ઘણા ઘણા લોકોની અંદર આપણે જોતા હોય કે ડોક્ટર એકવાર દારૂ છોડાવી દે, બરોબર ને. દારૂ છોડાવી દે, ઇન્જેક્શન આપીને તો થોડોક સમય રહે, બરોબર ને. પણ પછી શું થાય? પછી પાછો એવા લોકોની વાતે લાગે એટલે પછી પાછો દારૂ પીવાનું ચાલુ કરતો હોય છે, બરોબર. પણ જયારે ભક્ત બને છે, તમે જોજો, બરોબર. અમે અહીંયા હું આજવા રોડ પર રહું છું, બરોબર. તો એક પ્રભુજી એવા છે, તો ખૂબ જ પીતા હતા, બરોબર ને. પણ બધા પરિવારના સભ્યો વિચાર્યું તો એને કર્યું, તો એને એ પ્રમાણે ભક્તિની અંદર લાયા. અત્યારે 16 માળા પણ કરે છે, ટેમ્પલ મંદિરે જાય છે, 4 નિયમોનું પાલન કરે છે, અને એમને દારૂ પણ છૂટી ગયો છે, બોલો. તો ભગવાનની જો મીન્સ જયારે ભક્તિની અંદર આવે છે તારે કેવું છે, પરમેનન્ટ થઈ જાય છે, બરોબર. હા, એ છોડી દે. અને તમે એટલું તમે વિચારજો, જયારે આપણે ભગવાન કૃષ્ણના ભક્ત બનીએ છીએ ને ત્યારે જો ભગવાન કૃષ્ણના ભક્ત છે ને, તો કોઈ પણ મીન્સ પેલાની વાતે ના લઈ જાય. એટલે કોઈ દેવી દેવતાના જો ભક્ત હશે, બરોબર ને, કે આમ ચમત્કાર થાય છે, આમ જ ચમત્કાર, તો એવા ચમત્કારની વાતે ક્યારેય આવતા નથી, ક્યારેય ભરવાતા નથી. એટલે ભગવાનનો ભક્ત કેવો છે, ખૂબ બુદ્ધિશાળી હોય, ખૂબ દક્ષ હોય છે, બરોબર ને. કે ભગવાનના ભક્તો કેવા હોય છે, ચાતક કેવા હોય છે. મીન્સ ચાતક પક્ષી કેવી રીતે, મીન્સ જયારે રાહ જોતું હોય છે, બરોબર, કે ખૂબ જ ધીરજ હોય તેના, બરોબર, કે વરસાદની રાહ જોવે છે, એવી રીતે ભગવાનની ખૂબ જ આતુરતાથી રાહ જોતા હોય છે. અને ઈસ્કોનના ડિવોટીસ તરીકે એ કેવું છે કે મીન્સ રાધા રાણીના જે ગોપીઓની અંદર ભાવની અંદર તો વિરહ ભાવની અંદર પ્રેમ કરતા હોય છે, બરોબર. કે ભગવાન જેટલા દૂર છે ને આપણાથી, એટલો જ એમને વધારે પ્રેમ કરે છે. જેવી રીતે ગોપીઓ કેવું છે, ભગવાન જયારે દ્વારકા હોય છે ત્યારે એમનો પ્રેમ ખૂબ જ હોય છે, મીન્સ સતત યાદ કરે, એટલે વિરહની અંદર યાદ કરે છે. તો ડિવોટીસ પણ એવી રીતે ભગવાનને યાદ કરે છે, એમની અંદર ખૂબ જ પેશન્સ હોય છે, બરોબર. તો આપણે હંમેશા ભગવાનના ભક્તોનો સંગ કરવો જોઈએ અને ભગવાન વિશે સાંભળવું જોઈએ. વાસના, ક્રોધ તેમજ લોભ, આત્મવિનાશની રીતો, તેથી આપણને તેમને ભક્તિમય સેવા દ્વારા નિયંત્રિત કરવા જોઈએ, બરોબર. ઓનલી આ જ આઈડિયા છે, બરોબર ને, કે ભક્તિમય સેવા દ્વારા જ તમે આ કામ, ક્રોધ, લોભને કંટ્રોલ કરી શકો. બાકી કોઈ રસ્તો નથી, બરોબર ને. તમે કદાચ ટેમ્પરરી રીતે મીન્સ જયારે મીન્સ કોઈ બહુ જ્ઞાની મનુષ્ય જોડેથી કદાચ જ્ઞાન લઈ લીધું, બરોબર, પણ જો તમે ભક્તિની અંદર નહીં આવ્યા તો મીન્સ આ ગુણોનો વિકાસ કરવો ખૂબ જ અશક્ય છે, બરોબર. તો ભગવદ ગીતા દ્વારા આપણે જાણીએ છીએ કે હંમેશા ભગવાનની ભક્તિમાં આવશું તો આવા દેવી ગુણોનો વિકાસ કરીશું. નેક્સ્ટ વાત, હરે કૃષ્ણ. તો જીવનમાં આપણે એ શું જાણવું જોઈએ, બરોબર. તો આપણે માળા કરવી જોઈએ, શાસ્ત્રોનો અભ્યાસ કરવો જોઈએ, અને બાળકોને નાનપણથી જ આપણે ભગવત ભક્તિમાં લગાવવો જોઈએ, બરોબર. જો આપણે એટલું વિચારીએ કે જયારે બાળકને આપણે કોઈ વસ્તુ આપણે આ કર એમ કરીએ તો એને કરવાની મજા ના આવે. પણ જો આપણે કરતા હશે ને તો ચોક્કસ ફોલો કરે છે, બરોબર ને. તો જો આપણે કરીશું ને તો ચોક્કસ એ આપણને જોઈને ટેવાશે જ, બરોબર, અને કઈ વાંધો નહીં આવે, બરોબર ને. અને ખૂબ સરસ રીતે એમને પણ જ્ઞાન મળશે, એ પણ પોતે
બુદ્ધિશાળી બનશે, કેમ કે ભગવાનના ભક્તો બહુ બુદ્ધિશાળી હોય છે, બરોબર ને? તો એ પ્રમાણે ભગવાનની કૃપા મળતી હોય છે. તો ચેન્ટ એન્ડ બી હેપી, બરોબર? ચેન્ટ કરો અને ખુશ રહો, બરોબર ને? તો ચેન્ટ કરવામાં પણ મજા આવે છે. હું તમને વારંવાર કહું છું, જે લોકો આજે 11 છે ને, તો ઘણા તો આજે તો ખૂબ બધી માળા કરે, મીન્સ 16 તો કરતા જ હોય છે, પછી 32 કરે, કોઈ 48 કરે, 64 કરે, ઘણા તો 111 પણ કરે છે. આપણે ડિવોટી નજીકમાં જ છે, બરોબર ને? તો એકવાર કેવું છે, એ રસ આવે છે, બરોબર ને? રસ એટલે મીન્સ એને ધીમે ધીમે વિકસિત કરવો પડે છે, એ ભગવાનની કૃપાથી થાય છે. તો આ જે રસ ડેવલપ થાય છે ને, એ ખૂબ જ મીન્સ સરસ હોય છે. અને ખાસ તો કેવું, એસોસિએશન બહુ જરૂરી છે, બરોબર? જો ભગવાને પણ બતાવ્યું કે એસોસિએશનની રહેશું, તો જો દૈવિક ગુણવાળા એસોસિએશનમાં રહીશું તો દૈવિક ગુણને પામશું, અને જે ખરાબ એસોસિએશનમાં રહીશું તો ખરાબ ગુણને પામશું. તો આપણને ભગવાન વારંવાર કહે છે, તો આપણે હંમેશા ભક્તોનો સંગ કરવો જોઈએ, અને આપણે સદગુરુનું શરણ લેવું જોઈએ. હરે કૃષ્ણ. માતાજી, પૂરી થઈ ગઈ છે time? હા આ સાથે પ્રભુજી. આ સાથે અધ્યાય પૂરો થાય છે. તમે મને ખૂબ શાંતિથી પૂર્વક સાંભળ્યું. અ, અને તમે જોડાયેલા રહેજો, બરોબર? આ સાથે એન્ડ વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શિલા પ્રભુપાદ કી જય, ભગવદ ગીતા કી જય, સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.